वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्री स्वामी नारायणाय हरि कृष्णाय घनश्यामाय नीलकंठाय च नमो नमः ॐ श्री गुरु चरण कमलेभ्यो नमो बोलो श्री घनश्याम महाराज ने श्री हरि कृष्ण महाराज ने श्री स्वामी नारायण भगवान ने वाला भक्तों सिंहासन में प्रत्यक्ष बिराजमान अपना सौ कोई ना आराध्य इष्ट देव पीयूडा श्री घनश्याम महाराज अपना सौ कोई ना मोक्षना दाता प्राण प्यारा पूज्यपाद गुरुदेव तेमज आप सर्वे लोया धाम परिवार ना आत्मीय भक्तों ने खूब भाव थी जय स्वामीनारायण। वाला भक्तों आज पूज्य संतो वडिल बन्ने संतो सत्संग विचरण में छे पूज्य निष्काम स्वामी छेल्ला बे थी त्रण वीक थी फ्लोरिडा मेकन अने अत्यारे टेनेसी में कुकविल में त्या आज शुक्र शनि रवि त्रण दिवस हॉल में सत्संग सभा अन्नकोट वगैरह आयोजन है। पूज्य सूरत स्वामी गई परम दिवसे ऑस्टिन गया त्या आज ऑस्टिन में गई काले आज आती काले त्रण दिवस त्या मंदिर में नूतन वर्षे दिवाळी उत्सव समय त्या राखेलो है सतो त्या है तरह आज आप महाराज मोटा पुरुष सतो भक्त ने राजी करवा महाराज ने बे बात करीशू। वाला भक्तों भगवान स्वामीनारायण आ पृथ्वी पर पधार्या महाराज नी साथे महाराज एकला आया नथी आ लोक में महाराज जो एकला आवे तो आप पृथ्वी पर ना जीव कोई भगवान ने ओळखी पण शके भगवान ने खाली हाथे आवू पड़े ने खाली हाथे ज जवू पड़े। महाराज महाराज नी साथे एवा आनंद मुक्तो ने पण पोतानी साथे अक्षरधाम माथी आ पृथ्वी पर लईने आव्या ए मुक्तोना जीवन एवा हता के एना आधारे कंईक जीवो भगवान ने पाम्या भगवान नी साथे जेम मुक्तो त्यागना त्यागाश्रमना वेशमां पण हता मुक्तानंद स्वामी गोपाळानंद स्वामी ब्रह्मानंद स्वामी नित्यानंद स्वामी आ बधा संतो महाराज जेने जेवु पात्र आप्यु एमणे ए पात्र में रही भगवान नी सेवा करी भगवान नी मरजी प्रमाणे सत्संग नी सेवा करी साथे साथे एवा केटलाय गृहस्थ भक्तो पण एवा हता के जे महाराज नी आज्ञा थी महाराज नी इच्छा थी ज अक्षरधाम माथी आ लोक में पधार्या हता। ए दरेकना जीवन ज्यारे आपणे जोईए छीए वांचीए छीए सांभळीए छीए त्यारे आपणने लागे के आ कोई आ लोकना मनुष्य ने आवा जीवन होय ज न शके ए बधाय मुक्तोना जीवनो ए पछी गृहस्थाश्रम में हो त्यागाश्रम में हो के गृहस्थाश्रम में हो एना जीवन जोई त्यारे पण कंईक जीवो भगवान सुधी पहोंचे आजे पण एना कथाना माध्यमे एना जीवन एना आख्यानोना माध्यमे आजे पण कंईक जीवो एमांथी प्रेरणाओ मेळवे छे अने आपणने पण एमांथी भगवानने मार्गे चालवाना कंईक नवा विचारो कंईक नवी प्रेरणा आपणने पण प्राप्त थाय कोहो ए भक्तोए भगवानने राजी करवा शुं नथी कर्युं एनी सामे आपणी पासे तो भगवाने केटली सानुकूलता आपी छे कोई वातनी कसर नथी अत्यारे आपणने एक
કોઈ કોઈ વાત નહીં, કોઈ એટલે કોઈ વાત નહીં, ભગવાને આપણને ખામી રાખી નથી. બધા જ પરિબળો જે મોક્ષને માટે જરૂરિયાત હતી એ બધી જ પૂરી પાડી છે. કોઈ બાબતની ખામી નથી આપણા માટે. હમણાં જ દિવાળીના સમયમાં આપણે પૂજ્ય સ્વામીના મુખે ભક્તોના આખ્યાનો સાંભળ્યા, બે ભક્તોના. આજે પણ કોઈક એક ભગવાનના ભક્તના આખ્યાનના માધ્યમે જ આપણે ભગવાનની વાતો કરીશું. અલા ભક્તો, આજે મેં કીધું એમ ઘણાય ભક્તો આજે અન્નકૂટોત્સવ કરી રહ્યા છે. આજે ટેનેસીમાં તે કુકવિલમાં સંતો છે, ઓસ્ટિનમાં છે, આજે સાથે સાથે આપણું લોયાધામ કેનેડા, ત્યાં પણ ભક્તોએ આજે વિશાળ અને ભવ્ય અન્નકૂટનું આયોજન કર્યું છે. તમામ ભક્તોને પણ આજે એકવાર આપણે તાળીઓથી વધાવી લઈએ. અત્યારે લાઈવના માધ્યમે ત્યાં કેનેડાની અંદર પણ ભક્તો સત્સંગ કથામૃતનો લાભ લઈ રહ્યા છે. ત્યાં પણ મોટી સંખ્યામાં ભક્તો ભેગા થઈ લાડીલા ઘનશ્યામ મહારાજના દિવ્ય સાનિધ્યમાં ભવ્ય અન્નકૂટ કર્યો છે. એ બધા ભક્તોએ પણ પ્રેમથી નવા વર્ષે પણ અન્નકૂટ કર્યો હતો. ત્યાર પછી બીજા દિવસે આપણા સંજયભાઈ છે ત્યાં બામણ ગામના, બહુ પ્રેમી ભગત છે અને ભગવાનની એટલી ભાવથી સેવા, બધાય થાળ ભગવાનના નિત્ય જાતે કરે. તમે બધાએ વાત સાંભળી છે, પેલી ગુરુજીને આરતી આપી હતી, ગુરુજી કીધું આરતી બહુ સરસ છે, તો ગુરુજીને આપી દીધી આરતી કે લો લઈ જાઓ ચાંદીની સરસ આરતી. ગુરુજી ઘણા સમય સુધી ઠાકોરજીની આ નિત્યની આરતી કરતા. હમણાં જ આ વખતે પાટોત્સવ પ્રસંગે ગુરુજી સાથે ત્યારે ત્યાં જવાનું થયું કેનેડા, ત્યારે એ ભગતે ગુરુજીને પધરામણી માટે બોલાવ્યા. ગુરુજી પધરામણીએ ગયા. તો વાલા ભક્તો, આપણને એમ આશ્ચર્ય થાય કે ભક્તો ભગવાનને માટે, મોટા સત્પુરુષોને માટે શું કરે છે. એમની પાસે એમને કોઈ સદગુરુ સંતો થકી મળ્યા હશે કે એના પપ્પા થ્રુ મળ્યા હશે, પણ એની પાસે ભગવાન સ્વામિનારાયણના ઓરિજિનલ ભગવાનના ચરણારવિંદ હતા, નખ અને કેશ હતા ભગવાનના ઘણા. એ પણ એણે ગુરુજીને એ વખતે ભેટમાં આપી દીધા ઉત્સવ પ્રસંગે. એની ભાવનાને આપણે એકવાર તાળીઓથી વધાવીએ. એમને ત્યાં પણ અન્નકૂટ હતો, એમણે જાતે 100 જેટલી આઈટમો બનાવીને ઘરે અન્નકૂટ કર્યો હતો બીજા દિવસે. આવતીકાલે આપણું લોયાધામ લંડન યુકે, ત્યાં પણ બધા ભક્તો મોટો હોલ રેન્ટ કરીને, ત્યાં પણ બધા ભક્તો ભેગા થઈને ત્યાં પણ મોટો અન્નકૂટને સભા કરવાના છે. ઓટાવા કેનેડા, ઓટાવાની અંદર પણ નવા વર્ષના દિવસે જ કહેતા સોમવારે ત્યાં બધા યુવાનો છે, બધા 30, 25, 28, 32, 33 વર્ષની ઉંમરના, 35 વધીને એટલી ઉંમરના જ યુવાનો છે, પણ તોય બધા ભેગા થઈને 50-60 જેટલા યુવાનો ભેગા થયા હતા. આપણા સ્નેહલ ભગત છે, ગુરુકુલના ભૂતપૂર્વ વિદ્યાર્થી એમના ભાઈ નિલેશભાઈ છે, નિકુંજ ભગત છે, આ બધા ત્યાં ભેગા થઈ એપાર્ટમેન્ટની ઉપર આખું મોટું પેન્ટ હાઉસ છે, ત્યાં આખું મોટો હોલ છે રેન્ટમાં આપે, ત્યાં બધા ભેગા થઈને ત્યાં અન્નકૂટ કર્યો હતો. તો આ બધાએ લોયાધામ પરિવારના જુદા જુદા સ્થાનમાં જુદા જુદા દેશમાં રહેલા ભક્તો પણ ભેગા મળીને, ત્યાં તો એ લોકો ઓટાવામાં દર વીકે સભાઈ કરે છે ભેગા થઈ, તો એ બધા ભક્તો પણ ભેગા થઈને. આપણી સત્સંગ સભાઓ તો ઘણી જગ્યાએ સ્પ્રિંગફિલ્ડમાં, ઇલિનોઇસમાં ચાલે છે, શિકાગોમાં ચાલે છે, એટલાન્ટામાં ચાલે છે, દર વીકે એવા બધા ઘણા ઘણા ભક્તો નિત્ય ભેગા થઈને સભાઓ કરે છે, અન્નકૂટોત્સવ કરે છે. એ બધા ભક્તોને આપણે એકવાર તાળીઓથી વધાવીએ, એમની ભક્તિને તાળીઓથી વધાવીએ, કે જ્યાં પ્રત્યક્ષ સ્વયં સંતો ના હોવા છતાંય નિત્ય બધાએ ભેગા થઈને, દર વીકે ભેગા થઈને સત્સંગ કરવો, ભજન કરવું. ભગવાનને મોટાએ આજ્ઞા કરી હોય કે ભેગા થઈને બે તો બે અને ચાર તો ચાર, પણ સત્સંગ સભા કરજો, તો બધાએ ભેગા થઈને સત્સંગ સભા કરે છે. એ ભક્તોને જોઈને મહારાજને, મોટા સત્પુરુષોને રાજી થવું પડે છે, રાજી થાય છે એની ભક્તિ જોઈને. વાલા ભક્તો, આજે આપણે મહારાજના સમયમાં જે ઘણાય ભક્તો થયા એમાંના એક ભક્ત પીઠવા જાળના દેવશી લુહાર, ભગવાન સ્વામિનારાયણ વખતે આપણે કહેવાય છે ને માળાના મણકા. ઘણીવાર ગુરુજી સંતો કહે કે જેમ આપણે ભગવાનને યાદ કરીએ, મહારાજનું ભજન કરીએ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, પણ આપણી ભક્તિ પરિપૂર્ણ ક્યારે થાય કે આપણી ભક્તિએ કરીને ભગવાન આપણને યાદ કરે, કહો આ ભગત કંઈ મને યાદ કરે છે, મારું ભજન કરે છે. જગતના આટલા સંસાર વ્યવહારની આટલી વિટંબણાઓની વચ્ચે પણ એનો પાશ એના અંતરમાં લાગતો નથી, અખંડ મારા પરાયણ વર્તે છે. સંસારના સંબંધો એણે ગૌણ કરી નાખ્યા છે, સત્સંગ જ એણે જીવનમાં મુખ્ય કરીને રાખ્યો છે.
એવું જ્યારે ભગવાન જોવે છે ત્યારે ભગવાનને પણ એના પ્રત્યે અહોભાવ થાય છે, એવા ભગતને ભગવાન યાદ કરે છે. મહારાજ માળા ફેરવતા હતા ને મુક્તાનંદ સ્વામી નીકળ્યા દાદાના દરબારમાં, લીમડા નીચે મહારાજ માળા કરે. સ્વામીએ કીધું, મહારાજ અમે તો આપનું ભજન કરીએ છીએ પણ તમે કોનું ભજન કરો છો? ત્યારે મહારાજ કહે કે સ્વામી અમે પણ ભગવાનના ભક્તોનું ભજન કરીએ છીએ. અરે મહારાજ કોણ? મહારાજ કે આ પ્રત્યક્ષ ભક્તો જે છે ને બધા એનું જ, દાદા ખાચર, સુરા ખાચર, પર્વતભાઈ, ગોરધનભાઈ, મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, આ અમારા પ્રેમી ભક્તોને અમે યાદ કરીએ. અરે મહારાજ કોઈ વાર તમે બબ્બે માણા મણકા ફેરવો છો એનું શું સમજવું? મહારાજ કે કોઈ ગામમાં બે એવા ભગત હોય તો બેને ભેગા યાદ કરીને એક આરે બે મણકા ફેરવીએ છીએ કે. એટલે મહારાજ પણ જેને યાદ કરે એની ભક્તિ પરાકાષ્ઠાએ પહોંચી કહેવાય. આપણે પણ ભજન તો ભગવાનનું કરીએ છીએ પણ એ ભક્તોના આખ્યાનોના માધ્યમે આપણે પણ એવો નિર્ધાર કરીએ આ નવા વર્ષોમાં કે જૂના વર્ષમાં કંઈક આપણાથી કંઈક ખામી રહી હોય ભગવાનને રાજી કરવામાં, મોટા સત્પુરુષોને રાજી કરવામાં, આપણામાં કોઈક એવા સ્વભાવ રહી ગયા હોય કે જે ભગવાનને મોટાને રાજી કરવામાં આપણને નડતા હોય, એને નવા વર્ષોમાં એવો નિર્ધાર કરીએ કે ભગવાનને માટે, મોટા સત્પુરુષને રાજી કરવા માટે. મહારાજ વચનાવૃતમાં કે જેને ભગવાનને સત્સંગનો જેને ખપ હોય, ગરજ હોય, એને એવો કોઈ સ્વભાવ નથી જે એને છોડવો કઠણ પડે, કોઈ એવો સ્વભાવ નથી. જો ગરજ સાચી હોય કે ભગવાનને મોટાને રાજી કરવા જ છે તો આપણો કોઈ પણ સ્વભાવ એ છૂટે. ઘણીવાર એવા પ્રસંગો બને છે કે સંતો કેટલું કહે કે ભગત એકાદશીનો ઉપવાસ કરવો જોઈએ, તો ત્રણ ટાઈમ ફરાળ કરીને એને માંડ પૂરો પડતો હોય તો થતો હોય. પણ જો એવા પ્રસંગો પ્રત્યક્ષ બનેલા છે, લંડનમાં આપણા ભગત છે એ વડોદરા ગુરુકુલમાં આજથી 2002-03 સંતો અમે ત્યાં રહેતા સુરત સ્વામી સાથે, ત્યારે એ ભગત ત્યાં યુવાન ત્યાં આવતા. પણ સંતો કહે ભગત એકાદશીનો નકોરડો ઉપવાસ કરવો જોઈએ. અરે સ્વામી નથી થતો, કંઈ વાંધો નહીં, તો એક ટાઈમ કરજો. એક ટાઈમ નહીં સ્વામી, ત્રણ ટાઈમ કરીએ ત્યારે માંડ પૂરું પડે છે. સંતોએ તો કીધું, પણ પછી વર્ષો જતાં ભગતના મેરેજ થયા અને ઘરવાળા તેવા પાકા સત્સંગી ભગવાનના ભગત આવ્યા, એટલે એ પછી નકોરડો ઉપવાસ કરે. એટલે આને થયું કે ભાઈ આ કરે તો હું એકલો કેમ એને જમવાનું, મારા માટે જ. એટલે પછી એ ત્યાં નકોરડો ઉપવાસ કરતા ચાલુ થયા. એટલે મંદિર એકાદશી ગુરુકુલ આવ્યા દર્શને, એટલે સંતોએ પૂછ્યું કેમ ભગત આજે ઢીલા દેખાવ છો? સ્વામી આ તો નકોરડો ઉપવાસ છે એમ. પણ કેમ, અમે તો બહુ કીધું સંતો કે બહુ વાર તમને કહેતા હતા કે ભગત ઉપવાસ કરો, પણ ત્યારે તો તમારથી થતો નહોતો, હવે કેમ, કોનો ઉપદેશ આપવા લાગ્યો છે, કયા સદગુરુ મળ્યા એમ? ત્યારે કીધું સ્વામી હવે તો ઘરમાં જ ઘરવાળા જ ઉપવાસ કરે છે એટલે એના ભેગા ભેગા પછી હુંય કરું છું. તો ભાઈ સંતો તો કાયમ કરે જ ધારણા પરણાનો કોરડા ઉપવાસ, તો સંતોને જોઈન ના કર્યો ને ઘરવાળાને જોઈન કરવાની ઈચ્છા થઈ ગઈ. એટલે ઘણી વાર એવું છે, જીવને ભગવાનના સત્પુરુષ કે સંત કહે તો અઘરું પડે, પણ ડૉક્ટર કહે કે ભાઈ હવે તમારે છોડવું જ પડશે તો છૂટી જાય. જો કારણ કે સામે મૃત્યુ દેખાય, જો આ નહીં છૂટે તો સામે મૃત્યુ આવશે, તો જો છૂટી જાય છે એમાં વાર લાગે. ગમે એટલું આમ બંધાણ હોય, ગમે એટલું આમ હેબિટ હોય તોય છૂટે છે એમ. જેને કલ્યાણનો ખપ જાગે, જેને ભગવાનને સદગુરુને રાજી કરવાની સાચી જીવમાં તલસાટ જાગે છે, એને કોઈ એવી વસ્તુ નથી જે અઘરી પડે. એવા તો ઘણાય પ્રસંગો આપણા સત્સંગમાં પ્રત્યક્ષ પણ હોય, ક્યારે ભગવાનને મોટા કંઈક તમારે આ નથી કરવાનું તો ગમે એવું તેવું હોય તોય છોડી દે. આપણે અત્યારે પીઠવા જાળના દેવસી ભક્ત, એ પણ ભગવાન સ્વામિનારાયણ જેને યાદ કરે એવા એ ભગત હતા. એમને નાનપણમાં ભગવાન સ્વામિનારાયણના સંતોનો યોગ થયો. સંતો મહારાજની આજ્ઞાથી દેશાંતરોમાં ગામડાઓમાં વિચરણ કરવા જાય, એમાં પીઠવા જાળમાં સંતો પધારેલા, ત્યાં એકાદ ઘર સત્સંગી હશે, સંતો ત્યાં ગયા. સંતોની વાત સાંભળીને કેટલાય નવા મુમુક્ષુ જીવો હતા એ ભગવાનના સાધુના યોગમાં આવીને સત્સંગી થયા. એમાં લુહાર જ્ઞાતિના દેવસી ભગત, એને પણ સંતોની વાત, મુમુક્ષુ હોય અને જો સાચા સંત મળે તો એને તરત એ વાત અસર કરી જાય, પણ મુમુક્ષુ ના હોય ને એને ઉપર ગમે એટલી વાત કરો તો એને કોઈ અસર થાય નહીં. પણ મુમુક્ષુતા જોઈએ, આપણા જીવમાં મુમુક્ષુતા જો ગઈ તો સમજવું કે આપણે મોક્ષના માર્ગે આપણું કોઈ હવે આગળ આપણે ચાલવાના જ નથી. મુમુક્ષુતા હશે તો જ આપણે, મુમુક્ષુતા એટલે જેને બંધનમાંથી છૂટવાની ઈચ્છા,
આપણને બંધન અનુભવાય તો આપણે છૂટીએ, આપણને કોઈ ઘરમાં પૂરી દીધા તો આપણે બહાર જવાનો પ્રયત્ન કરીશું, પણ આપણે જ બંધ કરીને અંદર બેઠા હશું, કંઈક કરતા હશું તો આપણને મૂંઝવણ થશે. પણ આપણે અંદર બેઠા હોય ને કોઈ કે દરવાજો બંધ કરીને બહારથી બંધ કર્યો તો આમ તો હૂતા જ હોય ને બેઠા જ હોય, પણ આપણને ખ્યાલ આવ્યો કે કોઈ કે બહારથી બંધ કર્યું છે તો પછીથી કેવું લાગે? પછી તો 5 મિનિટ 10 મિનિટે અઘરા થઈ જાય કે હવે શું થશે, એમ બહાર ખુલશે કે નહીં, બહાર જવાશે કે નહીં, એવું થઈ જાય ને. લિફ્ટમાં આપણે બધા અહીં તો એટલે ક્યારેક જો કોઈ ફસાણા હોય તો ખબર પડે એનો અનુભવ કેવો હોય, બરાબર? કંઈક ચડતા હોય એનું વચ્ચેથી અડધે લિફ્ટ બંધ થઈ ગઈ હોય લિફ્ટ, અને પછીથી કોઈ કોન્ટેક્ટ નહીં, કંઈ થાય નહીં, ના ઉપર જાય ના નીચે જાય ના ખુલે, તો કેવી આમ મૂંઝવણ થાય પછી, હવે શું થશે? એમાંય જો કલાક 2 કલાક નીકળી ગયા તો જીવને કેવી મૂંઝવણ થાય કે આમાંથી ક્યારે જલ્દી નીકળું એમ. એમ વાલા ભક્તો, મને ને તમને, આપણે બધાએ મુમુક્ષુઓ છીએ, આપણે સૌ કોઈ આપણા આત્યંતિક કલ્યાણ માટે સત્સંગમાં આવ્યા છીએ. આપણને જ્યારે એમ થશે, આપણને જ્યારે મુમુક્ષુતા આપણી જતી રહેશે, આપણને આપણા આત્યંતિક કલ્યાણની ગરજ નહીં રહે, એની ભૂખ નહીં રહે, અને કેમ જલ્દી મારે મહારાજને મોટાને રાજી કરવા છે એવી આપણામાં જ્યાં સુધી ત્વરા નહીં રહે, ત્વરા પૂરી થઈ જશે ત્યારે આપણો આગળ વધવાનો માર્ગ પૂરો થઈ જશે. એટલે હંમેશા આપણી મુમુક્ષુતા જાગ્રત રાખવી, હંમેશા એક આપણને અનુસંધાન રહેવું જોઈએ, મારે આજે છું એના કરતાં મહારાજને મોટાને વિશેષ રાજી કરવા છે, વિશેષ રાજી કરવા છે, અધિ વધારે રાજી કરવા. ક્યારે એવું ન માની લેવું કે હવે હું બધું જ થઈ ગયું. ઘણીવાર આપણે ખાલી માળા કરીએ, પૂજા કરીએ, મંદિર આવીએ એટલે થાય કે આપણો સત્સંગ પૂરો, હવે કાંઈ કરવું રહ્યું. કોઈ કોઈ પૂછે સત્સંગી, અરે ખરેખરા સત્સંગી, શું પૂછવાનું એમ. ઘણીવાર નહીં સંતો વાત કરે કે ભાઈ આવ્યા તો કે સત્સંગી, અરે શું પૂછો છો, અમારા બાપ દાદાથી સત્સંગી હાથ પેઢીના, પણ નીચે નમે તો બીડી નીકળે એમ. એટલે ઘણીવાર એવું જ થાય એમ, આપણને ક્યારે ભલે એ તો ખાલી ઉપલો સત્સંગ છે, પણ આપણે તો સત્સંગમાં આવીએ છીએ, રાત દિવસ સમાગમ કરીએ છીએ, નિયમ ધર્મ પાળીએ છીએ, પંચ વર્તમાન પાળીએ છીએ, મહારાજની આજ્ઞા સંતોના આજ્ઞામાં વર્તીએ છીએ, પણ તેમ છતાંય તોય આપણને ક્યારે એવું ના થવું જોઈએ કે હવે મારે બધું થઈ ગયું, કાંઈ બાકી નથી, અહીંયા આવ્યા થયું આમ ખાલી આમ. ઘણીવાર જો આપણને જાગૃત ના હોઈએ તો મંદિર આવીને આપણે આમ કરીને આમ કરીને રોજના રૂટીન પ્રમાણે કરીને નીકળી પણ જઈએ, ખબર ના હોય, પછી પૂછીએ કે શું કર્યું આજે સત્સંગમાં, શું કરીને આવ્યા, તો ખબર આપણને પૂછવામાં આવે કે સભા પૂરી થાય. ઘણીવાર આપણા ભક્તોએ આપણે એવી નિયમ રાખવા જોઈએ, દરેક ભક્તોને આપણો એવો નિયમ હોય, તમે અહીંથી ઘરેથી અહીં આવો અડધો કલાક થાય, અહીંથી પાછા ઘરે જશો તો અડધો કલાક થશે, બરાબર? ગાડીની અંદર કેટલા મેમ્બરો હો, કોઈમાં 2 હશે, કોઈમાં 3 હશે, કોઈમાં 4 હશે, 5 6, જેવો ફેમિલી જેવી ગાડી, જેટલા સભ્યો આવતા હશો એ પ્રમાણેની ગાડીમાં બધા મેમ્બરો તો હોય ને સાથે, પણ એવું નિયમ આપણા ભક્તોને હોવું જ જોઈએ બધાને. અહીંથી જ્યારે આપણી ગાડી ઉપડે ઘર તરફ, એટલે બધા સભ્યોએ વારાફરતી ઘર ગાડીના મેમ્બરોએ ડ્રાઈવરથી સ્ટાર્ટ કરવાનું કે આજે આ સત્સંગમાં આપણે ગયા મહારાજ પાસે તો મહારાજના દર્શન કેવા હતા, એવી બધા અંદર અંદર ચર્ચા કરવાની. એટલે આપણા પરિવારમાં કોણ ભગત પાછા રહે છે તેને ખ્યાલ આવે કે આવતી સભામાંથી જ્યારે જઈએ ત્યારે દર્શન વ્યવસ્થિત કરવાના છે, એને ખ્યાલ રહે. પછી કેવી વાતો આવી આજે, શું સત્સંગમાં સંતોએ શું કથા વાર્તા કરી, એના ઉપર ચર્ચા થવી જોઈએ. બધા સભ્યો 5-5 મિનિટ બોલે, જે જે અને જે યાદ રહ્યું, કોઈને કંઈ ના યાદ રહ્યું થોડી વાત બોલે તેને બીજો પૂરી કરી આપે, તો એનાથી શું થાય, આખું રિવિઝન થાય, અને બધાને સજાગતા રહે કે આપણે ખાલી જૈન જમીન બધાને મળીને પાછું આવવાનું નથી, સત્સંગમાંથી આપણે કંઈક લેવા જઈએ છીએ એમ. દેવસી ભગત મુમુક્ષુ હતા તો ગામમાં સંતો આવ્યા તો સંતોની વાત સાંભળીને એના જીવમાં તરત એ વાત ઉતરી ગઈ. સંતોની વાત સાંભળીને એને થયું કે ઓહો, આ જગતમાં બધું ખાવા પીવાનું આ માટે તો કાંઈ જગત નથી, આ મનુષ્ય દેહ નથી, મનુષ્ય દેહ તો ભગવાનની પ્રાપ્તિ માટે છે, બીજું બધું થયું પણ જો મોક્ષનું કાર્ય ના થયું, બીજું આખું જગત જીતાઈ ગયું તો શું. સંતોની વાત સાંભળીને દેવસી ભગતના અંતરમાં એ વાત લાગી ગઈ, એને થયું કે નક્કી આ દેહ કરીને મારે ભગવાનને રાજી કરવા છે, મારે છેલ્લો જન્મ કરી લેવો છે, એના માટે જે કરવું ઘટશે તે હું બધું જ કરીશ. અને જ્યારે જ્યારે જીવને ચટકી લાગે છે ત્યારે કોઈક એવા સાચા સત્પુરુષ મળે એની વાત સાંભળે ત્યારે જ જીવમાં લાગે છે. આપણે પણ આપણા જીવનમાં જોઈશું કે જ્યારે આપણામાં સત્સંગ નહોતો કંઈ નહોતો, પણ સત્સંગ જ્યારે કોઈ એવા સદગુરુ કે એવા કોઈ સત્પુરુષ એવા સંત મળ્યા એની વાત સાંભળી ત્યારથી આપણા જીવનમાં કેટલા ફરક આવે
એ જો એને વાતને આપણે પકડી હશે તો, બાકી સાંભળીને જતી જ રહી હશે તો એનો મિનિંગ નહીં. પણ દેવશી ભગત, અને ઘણીવાર એવું છે કે યુવાની હોય, કિશોરાવસ્થા હોય, એ એનામાં જેટલી જાગૃતતા હોય એટલી વાર મોટી ઉંમર થાય એટલે આપણને બધું આમ એ થઈ જાય, સ્થિત પ્રજ્ઞ થઈ જઈએ. કોઈ ગમે એવી વાત આવે તો આપણને કોઈ અસર થાય નહીં, પણ એવું નહીં. જાગ્રત, આપણી મુમુક્ષુતા સતત જાગતી રાખવાની છેલ્લા શ્વાસ સુધી. મારીને તમારી મુમુક્ષુતા જો જાગૃત હશે તો જ આપણે ભગવાનને વિશેષ રાજી કરી શકશું. દેવશી ભગત સંતોના સમાગમે કરીને એના જીવનમાં સત્સંગ દ્રઢ થયો. મહારાજ વચનાવતમાં કે ઉત્તમ સત્પુરુષ હોય અને જો ઉત્તમ મુમુક્ષુ હોય મળે તો જેમ વરસાદ વરસે ને પૃથ્વીમાં ઝાડ બધા વૃક્ષ લતા વેલીઓ પાંગરે, એમ એના જીવનમાં પણ ભગવાનના સદગુણો આપોઆપ પ્રગટ થાય છે ભગવાનને રાજી કરવાના. પણ જો મુમુક્ષુતા હોય અને સામે સાચા સંત હોય તો બને. દેવશી ભગત ભગવાનના ભક્ત થયા. હવે આખા ઘરમાં 40 માણસોનું ફેમિલી એમનું, પણ એમાં કોઈ કોઈને સ્વામિનારાયણની કોઈ સ્વામિનારાયણના સને કોઈ જાણે નહીં. બધાય દેવીઓના ઉપાસક ને બીજી બધી ઉપાસના, પણ ભગવાનની ઉપાસના કોઈને નહીં. હવે એ ગામનો સંઘ ગઢપુરમાં મહારાજ ઉત્સવ કરે ને બધાને ગઢપુર જવું, અને આ બાજુ બધા ગામના ભક્તો જ્યારે ગઢપુર જાય છે એવા સમાચાર દેવશી ભગતને મળ્યા. એની તો હજી ભર યુવાની યુવાની અવસ્થા ચાલુ થાય છે એમની, એવો સમય છે, 17-18 વર્ષની ઉંમર છે. એને પણ થયું મારે ભગવાનના દર્શન કરવા ગઢપુરા સંઘ સાથે જવું છે, પણ શું કરું, આ ઘરના લોકોને તો કોઈ આ વાત માને એવા લાગતું નથી, પણ તેમ છતાં એ લાવ હિંમત કરીને પૂછું. એમ કરીને એણે ઘરવાળાને જઈને એની માને કીધું કે મા, મને ભાતું તૈયાર કરી આપ, મારે ગઢપુર, આ બધા ભગવાન સ્વામિનારાયણના ભક્તો જાય છે, મારે ગઢપુર જવું છે. એટલે પહેલાં તો આ બધાને ખબર નહીં કે આ સ્વામિનારાયણમાં જે થોડા દિવસ પહેલાં સંતો ગયેલા, અને આમને એમ કે આ નવું સ્વામિનારાયણનું આ નામ ક્યાંથી લઈને આવ્યો, આપણા તો પરિવારમાં આવું કંઈ છે નહીં, કોઈ સ્વામિનારાયણને માનતોય નથી, અને આને ક્યાં આ સ્વામિનારાયણ લઈને આવ્યો. એટલે કુટુંબમાં બધાય વિરોધ, સ્વામિનારાયણ આપણે કોઈ જગ્યાએ ગઢપુર બટપુર જવું નથી, આપણે અહીંયા ભલા છીએ, આપણે ક્યાંય નથી જવું. પુત્ર ઉપર સહેજે લાગણી તો હોય એટલે પહેલાં એને સીધી રીતે ના પાડી, પણ આ બધા તો શક્તિના પંથીના ઉપાસકો, સૌનો એક જ સૂર પડ્યો કે દેવશીનો સત્સંગ ગમે તેમ કરીને મુકાવો, એને સત્સંગમાં જવા દેવો નહીં. પાછા લુહાર કુટુંબની અંદર એક માર્ગી પંથી બાવો, એ એમનો ગુરુ કહેવાય, એ ગામમાં જ રહે, વ્યસનોમાં ચકચૂર, ચલમને કહુંબા પાણીને આ બધું એનું આખા દિવસનું વર્તન, નાવા ધોવાનું અઠવાડિયામાં એકાદવાર આવે તો આવે, બાકી એના વાળ ને બધું તમે આપણને વર્ણન તો બધાય ખબર જ હોય કેવા હોય, બરાબર, આપણે જોયા હોય. અને નાના છોકરાને બીવડાવવા માટે શું કે બધાય, ખાલી આ બોલે ત્યાં, અહીંયા અત્યારે તો નહીં આ દેશમાં કહેવા દો, પણ દેશમાં આપણે બોલતા એટલે પેલા છોકરા રડતા હોય તોય બંધ થઈ જાય કે એ આવશે તો એના કરતાં આપણે દૂર રહીએ એટલે હારા એમ. પણ આખો દિવસ આ બાવો શું કરે, અલગ મલકની વાતો કરે ને ન બોલવાનું બોલે ને પોતાની ખોટી ડંફાસો આંકે આમને તેમને, મોટી મોટી વાતો કરે એટલે લોકોને એમ થાય કે ઓહો આપણા ગુરુ તો કેવી મોટી મોટી વાતો કરે એમ, કેવા સમર્થ. એટલે બધાય તણાય ભોળા લોકોને ભરમાવે અને ઘરમાં જ આખો દિવસ પડ્યો પાથર્યો રે. એના બધા બૈરાઓ એની સેવા કરે ને હોકો ભરી દે ને અફીણ ગોળી આપે ને આ એના ગગુડાટા ચડ કરે, આવી રીતે એનું કામ ચાલે. ને એને ખબર પડી, ભાઈ બધાએ ભેગા થઈને બાવાજીને વાત કરી કે આપણે આ ઘરમાં નવું ચાલુ થયું. શું કે દેવશ્રી લુહાર છે ને, એને એને સ્વામિનારાયણનો સ્વામિનારાયણનું થવું છે ને, સ્વામિનારાયણના સંતો મેળા ને એના સત્સંગ સ્વીકાર્યો છે, માટે એને ગમે તેમ કરીને એને આપણે મુકાવવું પડશે. અને ભગવાન સ્વામિનારાયણના સંતોના યોગે કરીને દેવશી ભગતને તો સત્સંગ પાકો જીવમાં દ્રઢ થઈ ગયેલો. જે વાતની ચટકી લાગે તો એકવાર જે ચટકી લાગે ઉતરે નહીં, એને ઠેઠ સુધી પહોંચાડે, પણ ઘડીક વાર આપણને જોમ ચડી જાય ને પાછું બીજા દિવસે ઉતરી જાય તો એ કામનું નહીં. પણ દેવશી ભગતને સંતોની વાત જીવમાં ઉતરી ગયેલી, અને એમ થયું કે આ સંતો તો મારા જીવના સાચા સગા છે, મારા જીવની સાચી માં છે, આવી વાત આજ સુધી કોઈ મને કીધી નથી. એને ભગવાન સ્વામિનારાયણનો જ્યારથી સંતોએ પછી બધી વાત કરી કે શું કરવાનું, એણે સંતોને જઈને પૂછેલું કે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થઈએ તો શું શું કરવાનું હોય, તો કે નિત્ય સ્નાન કરવાનું હોય, ભગવાનની પૂજા કરવાની હોય, માળા કરવાની હોય, પંચ વર્તમાન સમજાવ્યા,
એટલે દેવશી ભગત તો એ પ્રમાણે બધું નિત્ય કરતા થયા અને નિડરપણે ધર્મ નિયમનું પાલન કરતા જોઈને, દેવશીને જોઈને પ્રથમ તો આ બાવાના હૃદયમાં તેલ રેડાયું કે આ જો એક વાણમાં એક કાણું પડે તો પછી એને તરત એને કંઈક ડામવું પડે, નહીંતર જો ધ્યાન ના રાખો તો આખું વાણ બુડાડે. એમાં ઘરમાં એક આવ્યા છે સ્વામિનારાયણનો, જો આને હું નહીં પાછો પાડું તો બધાને રંગ લગાડશે ને મને અહીંથી બિસરા પોટલા લઈને મારે ભાગવું પડશે, અહીંયા હું રોકાઈ શકીશ નહીં. અને જગતમાં એવું છે, જ્યારે તમે સાચું કરો સારું કરો ત્યારે તમને 7, 8, 10 બધા ભેગા થઈને રોકવા આવે કે આ ક્યાં નવું લાવ્યા એમ. સારું કરો તો ભૂંડું કરો તો કોઈ કહેવા ના આવે. તમે જો ફેશન ફેશનમાં ચડી જાઓ, ફેલ ફતુરમાં ચડી જાઓ, ન કરવાના ધંધા કરો તો જગતમાં લગભગ તમને કોઈ ના કહેવા. પણ જો કોઈ તમે જ્યારે જ્યારે સત્સંગી થયા છો, માનો કોઈ બાપદાદાના સત્સંગ નહીં હોય ને પહેલો જ સત્સંગ સ્વીકાર્યો હશે, અથવા તો પહેલાં આપણો સત્સંગ જૂનો હશે પણ પહેલાં આપણે એટલા બધા ચુસ્ત નિયમ ધર્મ પાળતા નહીં હોઈએ, સંતોની આજ્ઞામાં એટલા વર્તતા નહીં હોય, સત્સંગ એટલો પ્રધાન નહીં હોય, પછી આપણો જ્યારે પ્રધાન થયો છે ત્યારે આપણા જૂના મિત્રો કે બીજા બધા ભેગા મળે તો શું કે હવે આ તો બધું સાંભળવાનું હોય, થોડું કરવાનું હોય, પણ કાયમ એટલું બધું ચુસ્તતાથી કરીએ તો જ ભગવાન મળે એવું ક્યાં કીધું છે, એવું ક્યાં છે એમ કરીને કઈ રીતે આપણને મતલબમાં પાછા પાડવા પ્રયત્નો કરે. પણ જેની દ્રઢતા પાકી હોય તો એ કોઈની અંદર લેવાતો નથી. દેવશી ભગતને જ્યારે આ રીતનો ધર્મ નિયમ પાળતા જોયો એટલે બાવાને તો અંતરમાં તેલ રેડાયું. એણે ઘરના સૌને સાચું ખોટું સમજાવીને ભરમાં આવ્યા કે જો આને તમે પાછો નહીં પાડો તો સ્વામિનારાયણ તો જાદુગરા છે, નામ છે ને તેમ છે ને હું કંઈ કંઈ વાતો ભગવાનની સાધુની ખોટી આના આખા પરિવારના અંતરમાં નાખી. એટલે પહેલાં તો બધાને ખબર જ ના હોય, એને થયું કે આ બધું આપણા ઘરમાં કાંઈ લાવવું નથી. અને બધી બધા ભેગા થઈને દેવશીને સત્સંગ મુકાવાના પ્રયત્નો આખા ઘરના બધા સભ્યોએ ચાલુ કર્યા. પછી તો બધા ભેગા થઈને અને આવું કરવામાં બધાને રસય વધારે હોય. બાવાના આદેશથી ઘરના બધા જ પરિવારના સભ્યો દેવશીને પછી તો હેરાન કરવા લાગ્યા, ગમે તેમ કરીને એને સત્સંગ મુકાવો. કારણ કે સૌને બાવાનો ઉપદેશ હતો, ગુરુ હતા એમના, ગુરુ કે એટલે તો કરવું જ પડે. એટલે ગુરુના જીવન મુજબ સૌએ જીવનમાં પણ વ્યસનો શરૂ કરી દીધા. આ બધાના જીવનમાં વ્યસનો પાછા, કારણ કે જેવા ગુરુ હોય એવા છેલા, એમાં જેવા લક્ષણો હોય એ બધા આમાં આવે, તો જ ગુરુનું ચાલે ને એ પ્રમાણે. જો એમાં ના હોય તો આમાં ના ચાલે, એટલે એ બધાની અંદર આવું પ્રવર્તાવેલું. પણ અનેક ઉપાધિઓની વચ્ચે દેવશી લુહારે, દેવશી ભગતે સત્સંગ મૂક્યો નહીં. ઘરે જમવામાં જાણી બુજીને એને ડુંગળી લસણ પીરસે ઉપરથી કે લે લે. પણ તેમ છતાંય દેવશી ભગત જાણે કે આ 40 જણા છે એની સામે મારું વધારે ચાલશે ને, એટલે તો મૂંગામાં નીચું જોવે ને ખાલી રોટલો ને છાશ કે રોટલો ને દૂધ જમીન ઊભા થઈ જાય. અંતરમાં મહારાજને સંભાળે છે, ભગવાનનું ભજન કરે છે, અંતરમાં નક્કી કર્યું કે જે થવું છે તે થશે, પણ ભગવાન સ્વામિનારાયણને મૂકવા નથી, સત્સંગ મૂકવો નથી. અને આ બાજુ બાવાજીએ નક્કી કરેલું કે ગમે તેમ કરીને આ દેવશીનો સત્સંગ મુકાવે પાર, મુકાવું નહીં તો હું ગુરુ નહીં એમ એણે એવું નક્કી કર્યું. હવે કોને ગુરુ ગણવા ને કોને શિષ્ય ગણવા, આમ તો દેવશી બધાનો ગુરુ થાય એવા હતો. પણ તોય બલા બધાય ખોટું કરનારને પણ પોતાનું ખોટું કરવાનો પાવર એટલો હોય કે આમે જ હાચા એમ. એટલે ઘરના સૌને આ નવા ધર્મ પ્રત્યે સુખ તો હતી જ, એમાંય બાવાએ કીધું એટલે ભાઈ બાવાની વાત બધાએ માની, એટલે બાવાના પાસાએ મીંડા હવળા પડવા. પહેલાં તો ખાવા પીવામાં દેવશીને કનડગત થતી, પણ હવે તો બધા એનો તિરસ્કાર કરવા લાગ્યા. આવે એટલે એને હળદૂત કરે, ન બોલવાના શબ્દો બોલે, ગાળો બોલે, માર મારે, સ્વામિનારાયણ બંધ કર, આ તારું નાવું ધોવું પૂજા બંધ કર, કંઠી કાઢ, આવી રીતે કરીને એની રીતે કંઈક રીતે હેરાન પરેશાન કરે. અને આ બધી કથાઓ આપણે સાંભળીએ છીએ એટલે ઘણીવાર એવું થાય કે બધાના જીવનમાં આવું જ હતું. પણ એ બધા ભક્તોએ કેવી વિકટ પરિસ્થિતિમાં ભગવાનને ભજ્યા છે. ડાયાની આખ્યાન આપણે બધાએ સાંભળીએ છીએ. ડાયો એક છોકરો, ભગવાન સ્વામિનારાયણ વખતે આખા એનો બાપ કહેવતું, તું પ્રહલાદ તો હું હિરણ્યકશિપુ છું, તને આ ઊંધા માથે કૂવામાં નાખીને તને મારી નાખીશ, પણ સ્વામિનારાયણ મુખ. તોય ડાયાએ ભગવાન સ્વામિનારાયણનું નામ ના મૂક્યું. ઊંધા માથે કૂવામાં કેટલી વાર આમ બાળક હોય એને તો કેટલી, એને તો આમ ખાવા મળે, એનું ધાર્યું થાય થોડું આમ બીજું તો એને બધું જ ફૂલાઈ જાય. પણ એ ભક્તો કેવા હતા, એની નિષ્ઠા કેવી હતી, એનો સત્સંગ કેવો દ્રઢ હતો કે મરવા તૈયાર થયા પણ સત્સંગ મૂક્યો નહીં.
એવું કહેવાય છે ડાયા ભગત માટે તો એના બાપે બળદ ગાડાની ઉપર જ્યાં પહેલાં બળદને જોતરે બાંધવાનો આવે ત્યાં એને છોકરાને પોતાના હગ્ગા છોકરાને બાંધીને ગાડું પાછળથી ઉછાળ્યું અને એ ભગત ડાયાનો અંતકાળ આવી ગયો. મહારાજ તો એને દર્શન દઈને ધામમાં લઈ ગયા. ભગવાન ઘણીવાર આપણને એવું પણ થાય કે ભગવાન હતા તો રક્ષા કેમ ન કરી, પણ ભગવાનને ક્યારે કોના દ્વારા શું કરવું છે એ ભગવાનને ખબર છે. ભગવાનનો કોઈ ભગવાન નથી, ભગવાન સ્વતંત્ર છે અને ભગવાનને એમાં એનું રૂડું કરવાનું હોય આપણને ખબર નથી. અને ભગવાનનો ભગત જગત જેને દુઃખી માને છે દુઃખી નથી. અને નરસિંહ મહેતાને કેટલા દુઃખો હતા, પણ એ તો અલમસ્ત હતા, કેફમાં ભગવાનનું ભજન કરતા હતા. લોકોને એમ લાગે કે આ દુઃખી છે, પણ એ દુઃખી હોય એ તો અંતરમાં કેફમાં આનંદમાં હતા. પણ તોય એ બધાએ સત્સંગ મૂક્યો નહીં. ભગતનું આટલું બધા એ લોકો હેરાન પરેશાન કરે છે, તેમ છતાંય જ્યારે ભગત સત્સંગ નથી મૂકતા ત્યારે પેલો બાવો ઘણીવાર એના ચીપિયાથી પણ બાવા ભગતને મારે છે. આખું ઘર એની બાજુ હોય એટલે આ ભગતે એની એટલી ઉંમર શું કરે, એટલે ચીપિયાથી માર મારે. દેવશ્રી ભગતને તો જેમ માર પડે એમ સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહારાજનું ભજન કરે છે, ઊંચા સ્વરે મહારાજને યાદ કરે છે. ભજન કરતા પણ આવી રીતે બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી થાંભલાને ઘણીવાર બાંધીને આ લોકો જમવાનું પણ આપે નહીં, ઘરના થાંભલે બાંધી દે, બાવો કે આને બાંધી આપો. એટલે ઘરવાળા તો ઘરના બધા માણસો તો બાવાજી કે એમ જ કરતા હતા, ઘરમાં થાંભલા જોડે બાંધી દે, જો સ્વામિનારાયણ છોડીશ તો જમવા આપીશું, નહીતર જમવા નહીં આપી બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી. પણ દેવશ્રી ભગતે ભગવાનનું નામ ન છોડ્યું. પણ જ્યારે પોતાના ભક્ત ઉપર આવું દુઃખ આવે છે ત્યારે ભગવાન પણ સહન કરી શકતા નથી. ભગવાન કદાચ પોતાનું કોઈ દ્રોહ કરે ને તો ભગવાન ક્યારેક એને માફ કરે છે, પણ ભગવાનના ભક્ત ભગવાનના સંતનો જો કોઈ દ્રોહ કરે ને તો ભગવાન સહન કરી શકતા નથી. ભગવાને જાણ્યું કે મારા ભક્તને આ લોકો આટલો હેરાન કરે છે. આપણાથી આપણે એક વાત યાદ રાખવી જોઈએ કે આપણે ભગવાનને ભજવા છે, મારે ભગવાનને રાજી કરવા છે, મારાથી થાય એટલું હું કરું છું. પણ કદાચ ઘણા એવા હોય જગતની અંદર પોતે ના કરતા હોય પણ કોઈ કરતું હોય તો એને જોઈને રાજી થાય કે આપણાથી નથી થતું પણ આ કરે છે, અને વંદન એને બે હાથ જોડી નમન કરે, એના ગુણ ગાય, એનો મહિમા સમજે કે આ કેવા મહાન છે, આ બધા ભક્તો કેટલું ભજન કરે છે, કેટલા જગતથી વિરક્ત થઈને સંસાર વ્યવહાર ગૌણ કરીને ભગવાન પરાયણ વર્તે છે. આવું આપણાથી નથી થતું, પણ મહારાજને પ્રાર્થના કરે કે આ ભક્તો જેવી અમને પણ ભક્તિ આપજો, તો એને પણ લાખ લાખ ધન્યવાદ. આવું પણ જેના મંત્રમાં સાચો મહિમા ભગવાનના ભક્ત પ્રત્યે છે ને તો એને પણ ભગવાન એને જોઈને રાજી થાય. મહારાજે કીધું કેશે આસંત તો બહુ સારા રે ખરા, કલ્યાણ ના કરનારા રે, એટલો જ ગુણ કોઈ ગ્રેશે રે, તે તો બ્રહ્મ મોલે વાસ લેશે રે, તે તો બ્રહ્મ મોલે વાસ લેશે રે. આપણાથી કદાચ ન થઈ શકે તો એવા ભક્તોને સંતોને જોઈને આપણે વંદન કરવા, મહારાજને પ્રાર્થના કરવી કે આ ભક્તોના સંતો જેવી અમને પણ બળ આપજો. પણ અહીંયા જ્યારે ભક્તોનો આટલો દ્રોહ બધા કરે છે, માર મારે છે, હેરાન પરેશાન કરે છે, ત્યારે મહારાજને થયું આવા ભક્તોનો દ્રોહ ભગવાનથી સહન ન થયો. થોડા સમયની અંદર એવું થયું કે બાવાને અચાનક માથામાં એવો દુખાવો ઉપડવા લાગ્યો, એવો દુખાવો ઉપડવા લાગ્યો કે કોઈ માથામાં પેલા ઘણ મારતું હોય ને એવા આમ હબાકા મારવા લાગે અંદરથી. આમ ઘણ એટલે તમે બધા પથરા જે તોડવાના આવે મોટા, હાથમાં લીધો હોય ઊંચકી હોય તો પંદર કિલોનો ઘણ હોય, વીસ દસ કિલોનો, એ માંડ માંડ ઊંચો થાય ને પાડવાનો, બાબુ કાકા એને કાળુ કાકા અહીં પથ્થર કદાચ ચલાવ્યો હશે બરાબર. એ ઘણ માથામાં વાગે ને કેવું વાગે, એક નાનો પથરો વાગે તો કેટલું વાગે. એટલે ભગવાનને થયું કે આણે ચીપિયાથી મારા ભગતને માર્યો છે તો હવે મારે પણ એને પાઠ ભણાવવો પડશે. અને અત્યારે આપણે આ લોકમાં કોઈ ભગવાનના ભક્તને સંતને આપણે વાણીએ કરીને વર્તને કરીને કદાચ કોઈ કરીશું તો ભગવાનના ભક્તો કે સંતો કદાચ આપણું સહન કરી લેશે, પણ ભગવાન સહન કરતા નથી. એ તો આપણને એનું ફળ ચોક્કસ ભોગવા આવે છે. આ બાવાજીને એટલો દુખાવો ઉપડ્યો કે ના પૂછો વાત, માથા પછાડે જમીન હારે દિવાલ હારે કે મને કંઈક બચાવો, આ મને માથામાં એટલું દુખે છે, એટલા માર વાગતો એવું લાગે છે કે મારાથી સહન નથી થતું. બધાએ લઈને એને કંઈક વૈદ્યો પાસે લઈ ગયા.
એના શિષ્યો અમરેલી લઈ ગયા બાજુમાં, પીઠવા ઝાડથી બાજુમાં અમરેલી, ત્યાં વેદ પાસે ગયા, એક ને બીજા વેદ પાસે ગયા કે ભાઈ આવું તો એક હારે અચાનક કેમ થાય. કોઈ વેદે કાનમાં કંઈક દવા નાખી તો એમાંથી કાનમાંથી એકારે ત્રણ બગાહ નીકળી, પેલી બળદને પડે ને પગમાં એવી બગાહો નીકળી. તો કે આવી કાનમાં કેમ નહીં ઘૂસી ગઈ, ભાઈ ઘૂસી ગઈ હશે, ભગવાનના ભગતનો દ્રોહ કર્યો તો શું ના થાય, ભગવાને અંદરથી ઊભી કરી હોય, અંદર ઘૂસી ના હોય તોય. પછી આને થોડી શાંતિ થઈ, પેલી બગાહો નીકળીને એક બે દિવસ ત્યારે દવા કરી, પછી પાછો બાવોજી તો પાછો પીઠવા જાળાવ્યો કે હવે તો આ ભગતને વહેલામાં વહેલા મારે સ્વામિનારાયણમાંથી છોડાવવો છે ને પાકો આપણામાં કરવો છે, એટલે પાછો ઘરે આવ્યો. ગામમાં પગ મૂક્યો ને તરત, હજી ગામમાં ઘરે પહોંચતા પહેલાં ગામમાં જેવો પગ મૂક્યો ને ત્યાં ફરી દુખાવો ચાલુ થયો અને સતત પેલા દુખતું તો એના કરતાં પણ વધારે દુખવા લાગ્યું. એટલે આને થયું કે આ તો શું કરવું, હવે તો ત્યાં થોડું આમ પેલા આવ્યો એટલે તરત દુખાવો થયો, એટલે તરત પાછો તો ના વળ્યો, ઘર સુધી પહોંચ્યો પણ એક કલાક, બે કલાક, પાંચ કલાક, એક દિવસ તો માંડ પૂરો થયો, કોઈ રીતે રહેવાય નહીં. માથા પછાડે બધા પાછા લઈ ગયા શિષ્યો, ફરી અમરેલી જઈને પેલા વેદની દવા કરાવી, પણ હવે તો એનાથી દર્દ મટ્યું નહીં. પછી બગસરામાં બીજું ગામ નમરેલીથી બાજુમાં બગસરા, ત્યાં જઈને બીજા વેદ પાસે તપાસ કરાવી, પણ ત્યાં કેટલી દવા કરાવ્યા પછી માંડ દર્દ ઓછું થયું. 15 દિવસ થયા અને ત્યાં જ રહ્યા બગસરામાં, અને બધું વેદ પાસે દવા કરાવી, અને તલ ભાર દર્દ રહ્યું નહીં, દર્દ હાવ મૂટી ગયું. આથી ફરી પાછો બાવો પીઠવા જાળાયો અને વળી પાછું દર્દ ચાલુ થયો, અને વળી ચાલુ થયું. એટલે આને હવે નક્કી થઈ ગયું કે આ અસહ્ય પીડા જેવી થવા લાગી, ને એને થયું કે હવે ચોક્કસ ખાતરી થઈ ગઈ કે આ દેવશીને દુઃખ દીધું એની જ આ હાય મને લાગી છે, આ મેં જે કંઈ મારા જ કર્મનું મને ફળ મળ્યું છે, આ ભગવાનનો ભગત સાચો છે, એ ભગવાનને જીવથી ભજે છે, અને એના ભગવાન સ્વામિનારાયણ સાચા છે, મેં એને હેરાન પરેશાન કર્યું એનું આ મને ફળ મળ્યું છે. અને એને નક્કી થયું, એટલે એણે પછી એમ વિચાર્યું કે હવે મારે ગામમાં જવું નથી, આ ગામને મારે છોડવું પડશે. એમ જાણીને ઘણું ત્યાં રહેવું હતું ને ઘણું ત્યાંથી એનું પોષણ થતું હતું, પણ ના છૂટકે એણે પછી ત્યાંથી જ વંદન કર્યા, અને ત્યાંથી જ ગામ છોડીને ગુરુ તો નીકળી ગયો. આ બાજુ ભગતને બાવા તરફથી મળતો ત્રાસ ઓછો થયો, કારણ કે બાવો ઘરના લોકોને ઉશ્કેરતો, અને આખા ઘરના બધાનો ગુરુ, 40 જણાનું ફેમિલી, મા બાપને થોડી ઘણી દયા હોય પણ બીજા બધા ભેગા થઈને તો એટલી ટીખળ કરે ને ઠઠ્ઠા મશ્કરી કરે ને ભગતને હેરાન પરેશાન કરતા, તિરસ્કાર કરતા. પણ બાવો ગયો એટલે થોડું બાવા તરફથી દુઃખ ઓછું થયું, ઘરનું થોડું ઘણું હતું પણ જે એટલું બધું હતું એનાથી થોડું ઓછું થયું. પછી થોડા સમય જતાં ગામના સંઘ ફરી પાછો ગઢપુર જતો હશે, પહેલાં તો જવાનો ચાન્સ મળ્યો નહોતો આગલી વખતે, હજી ભગવાનના દર્શન તો એને થયા નહોતા, સંતના સમાગમે કરીને ભગવાનનું ભજન કરતા હતા, સત્સંગ જીવમાં આવેલો. પણ અને વાલા ભક્તો, ભગવાન છે ને પોતાના ભક્તને જ્યારે કોઈ જીવ દુખવે છે ત્યારે મહારાજ મધ્યના 28મા વચનાવતમાં કે ભગવાનને રાજી કર્યાનો ઉપાય એ જ છે, ભગવાનના ભક્તની મન કર્મ વચને સેવા કરવી એ જ ભગવાનને રાજી કર્યાનો ઉપાય છે. અને ભગવાનને કુરાજી કર્યાનો ઉપાય તો ભગવાનના ભક્તને દુઃખ આપવું એ જ ભગવાનને કુરાજી કર્યાનો ઉપાય. આપણે ભગવાનને રાજી કરવા છે તો ભગવાનના ભક્તોની મહિમાથી, ભાવથી એની નાનામાં નાની સેવા મળે ને તો અતિ ભાવથી કરવી. પણ ક્યારેય ભગવાનના ભક્તનો આપણાથી દ્રોહ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. મહારાજ વચનાવૃતમાં એવું કે અમારો તો એવો દયાળુ સ્વભાવ, મધ્યનું 60મું વચનાવૃત, મહારાજ કે અમારો એવો દયાળુ સ્વભાવ જેવો જળભરત, સુખજી, નારદ, દત્તાત્રેય, એવો અમારો દયાવાળો સ્વભાવ છે. મહારાજ કે જ્યારે અમે વનવિચરણમાં હતા અને અમને નાગડા વૈરાગીઓની જમાત મળી, અમને કીધું કે આ ભાજી તોડો અમારા માટે, પણ મહારાજ કે અમે એ ભાજીમાંય જીવ છે એમ જાણીને અમે એને તોડી નહીં. પેલા બાવાએ ઘણા ડરાવ્યા, કેટલાય છીપિયાઓ બતાવ્યા ને કેટલું બતાવ્યું, પણ તોય અમે મહારાજ કે ભાજી ના તોડી, એવો અમારો મહારાજ કે દયાવાળો સ્વભાવ હતો. પણ તેમ છતાં મહારાજ એ જ વચનાવતમાં શું કહે છે, એટલું બોલ્યા પછી તરત મહારાજ કે આવો અમારો દયાવાળો સ્વભાવ છે તો પણ જો કોઈક ભગવાનના ભક્તને ક્રૂર દ્રષ્ટિએ કરીને જોતો હોય ને તે જો પોતાનો સગો વાલો હોય તો પણ જાણીએ જે એની આંખ ફોડી નાખીએ. જે ભગવાન ભાજી કાપવા
કોઈક તલવાર બતાવે ને ચીપિયા બતાવે તો એ ભાજી ના તોડે. એ જ ભગવાન જો પોતાના ભક્તનો કોઈ દ્રોહ કરે, કોઈ ભગવાનના ભક્તને કોઈ દુખવે, આપણી આપણને ઘણીવાર જો આપણે ભગવાનના ભક્તો સાથે જ રહીએ છીએ, આપણે કાયમ બેઠક ઉપરઠો ભગવાનના ભક્તો સાથે જ છે, એટલે આપણાથી ક્યારેક જાણે અજાણે કંઈક ભગવાનના ભક્તને ઈર્ષાને કારણે કે બીજું કંઈને કારણે કે જો કંઈક આપણેથી દ્રોહ થઈ જતો હોય તો આપણે બહુ સાવધાન રહેવું પડે. જેટલો ફાયદો જેનાથી મોટો એટલું જેનાથી નુકસાન પણ મોટું. આપણે ઇન્ડિયા જવું હોય પ્લેનમાં બેસીએ તો જલ્દી પહોંચી જઈએ, પણ વાણમાં બેસીને જવું હોય તો, અને કાર લઈને અહીંથી ઠેઠ જવું હોય તો, અને પ્લેનમાં જવું હોય તો તરત પહોંચી જઈએ, પણ એમાં રિસ્ક કંઈ એટલું મોટું. જો પછી સુરૂ સહી નથી કદાચ, પહેલાંના જમાનામાં બળદગાડાઓને આ બધું સાયકલ એમાંથી કદાચ પડે તો એ કેટલું વાગે, થોડું વાગે, પણ પ્લેનમાંથી પડે તો આ ઇલેક્ટ્રિસિટી છે તો લાઇટો છે તો આપણને આટલે અંધારાની અંદર બધું જ આપણને અત્યારે તો લાઇટ એ જ જીવન છે બધાનું. જો એક મિનિટે લાઇટ જાય તો અહીંયા તો કેટલા સ્ટોરો ચાલતો હોય, મને કોઈ કહેતું હતું જો લાઇટ જાય એક દિવસ તો સ્ટોરમાં કરેલું ફ્રોઝન બધું પૂરું થઈ જાય અને એનો ઇન્સ્યોરન્સ કંપનીઓ પાસે જઈને બધું પાછું ફરી લાવવાનું. પણ એક દિવસ જો લાઇટ જાય તો કેટલું અઘરું છે. કદાચ લાઇટ એ જીવન જરૂરિયાત થઈ ગઈ, પણ એ જ લાઇટ આટલી ફેસિલિટીઓ બધું આપે છે, પણ જો એ જ લાઇટનો ખોટો ઉપયોગ થાય તો કરંટ લાગે માણસને તો ઉપડી જાય ને. જેનાથી ફાયદો જેટલો મોટો એની જો ધ્યાન ના રાખવામાં આવે તો, એની કેરફુલી ના રાખવામાં આવે, કેરલેસ થઈ જઈએ તો એમાંથી નુકસાન પણ એટલું મોટું થાય. એમ ભગવાનના ભક્તથી ભગવાનનો રાજીપો મળે છે એની સેવાથી, એને રાજી કરવાથી ભગવાન રાજી થાય છે, તો એવી જ રીતે જો એને કુરાજી કરીએ તો ભગવાન પણ કુરાજી થઈ જાય છે. એટલે આપણે મારે ને તમારે કાયમ રહેવાનું ભગવાનના સંતો ભક્તોની વચ્ચે. એટલે ક્યારેક આપણા સ્વભાવને કારણે, આપણી વાણીને કારણે, આપણા વર્તનને કારણે કોઈક ભગવાનના ભક્તોનો દ્રોહ ના થઈ જાય એનું મારે ને તમારે વધારે ધ્યાન રાખવું પડે, કારણ કે આપણે એની સાથે બેઠક ઉઠક, એની સાથેનો કાયમ વ્યવહાર, એટલે વધારે એનું ધ્યાન રાખવું. મહારાજ કે અમારો આટલો જો દયાવાળો સ્વભાવ છે તો એ કોઈ ભગવાનના ભક્તને ક્રૂર દ્રષ્ટિએ કરીને જોતો હોય તો એની આંખ ફોડી નાખીએ, અને હાથે કરીને જો ભગવાનના ભક્તને દુખવે તો તે હાથને કાપી નાખીએ. હવે જે ભગવાન ભાજી ના તોડે એ આંખ ફોડે, હાથ કાપે, આટલા ભગવાન નિર્દય, પણ નિર્દય જ્યાં, કારણ કે ભગવાનને પોતાના ભક્ત એટલા વાલા છે. જે વ્યક્તિ અતિ આપણા માટે વાલી હોય એના માટે કંઈ કામ થાય તો આપણને એટલી પીડા તરત થાય ને, જેમાં આપણને હેત જ નથી એને ગમે એમ થશે, એના કદાચ આપણે પૃથ્વી ઉપર રોજના કેટલાય મરતા હશે, ક્યાંક એક્સિડન્ટ થાય ને તો 50 મરે ને ક્યાંક 25 મરે ને ક્યાંક આતંકવાદી હુમલા થાય તો કેટલા જતા રહે, તો આપણે હા કહીએ કે આ ખોટું થયું નામ થયું, પણ બીજે મિનિટે આપણને કંઈ ના હોય, કારણ કે ત્યાં આપણને હેત નથી. પણ જ્યાં આપણને અત્યંત લાગણી છે ત્યાં એને થોડું દુઃખ આવશે, અને એને એક ટાઈમનું જમવાનું બાકી હશે તો આપણને તરત ચિંતા થશે કે એને કંઈક કરી આપીએ, થાય ને, કેમ કે હેત છે. એમ ભગવાન એટલા નિર્દય એકદમ દયાવાળા છે, પણ તોય પોતાના ભક્તનો જો કોઈ દ્રોહ કરે છે તો ત્યાં ભગવાનને કોઈ દયા રહેતી, ભગવાન આંખ પણ ફોડે ને હાથ પણ ભાંગે, એવો અભાવ આવે છે મહારાજ કે, પણ ત્યાં દયા રહેતી નથી. અને એવો જેને ભગવાનનો ને ભગવાનના ભક્તનો પક્ષ હોય તેને જ ભગવાનનો પૂરો ભક્ત કહેવાય. કે તો આપણને પણ એવું હોવું જોઈએ કે કોઈ ભગવાનના ભક્તને માટે કંઈક થાય છે તો હું એના માટે ખડે પગે ઊભો છું, એના માટે કંઈક કરી છૂટવું પડે તો તરત આપણને આમ તત્પરતા હોય કે એના માટે હું શું ના કરી શકું. એટલે વાલા ભક્તો, સદગુરુ પ્રેમાનંદ સ્વામી એક સરસ પોતાના કીર્તનની અંદર લખ્યું છે, તમારા કોઈ ભક્તનો મારે દ્રોહ ક્યારે નવ થાય, દ્રોહ ક્યારે નવ થાય, તમારા કોઈ ભક્તનો મારે દ્રોહ ક્યારે નવ થાય, દ્રોહ ક્યારે નવ થાય. સંગ એકાંતિક ભક્તનો મન નિત્ય આપો એવર માંગો છો, ધર્મ કુંવર હરિ કૃષ્ણ જી તમે ભક્તપતિ ભગવાન, એ
તમારા દાસનો મુને રાખો નાથ જો રાખો નાથ જો દાસ તમારા દાસનો મુને રાખો નાથ જો રાખો નાથ જો પ્રેમાનંદની વિનતી સા ભળજો શ્યામ જરો એ વર માગો છો પ્રેમાનંદની વિનતી સામ ભળજો શ્યામ જરો એ વર માગો છો હો ધર્મ કુંવર હરિ કૃષ્ણ જીત ભક્તપતિ ભગવા એ વર માગો છો ધર્મ કુંવર હરિ કૃષ્ણ જીત મે ભક્તપતિ ભગવા એ વર માગો ભક્તો સદગુરુ પ્રેમાનંદ સ્વામી એમના કીર્તનમાં કહે છે તમારા કોઈ ભક્તોનો મારે દ્રોહ ક્યારે ન થાય. પ્રેમાનંદ સ્વામી માગે છે મહારાજ આગળ કે તમારા કોઈ ભક્તોનો મારાથી ક્યારે મન કર્મ વચને દ્રોહ ના થઈ જાય મહારાજ. અને ભગવાન આગળ આવું વિનંતી કરીને મહારાજે પણ વચનાવૃતમાં કીધું મહારાજ નિત્ય જે દંડવત કરતા તેના કરતાં એક દંડવત અધિક કર્યો. શુકાનંદ સ્વામીએ દર્શન કર્યા મહારાજ આજે એક દંડવત પ્રણામ અધિક કેમ કર્યો ત્યારે મહારાજે કીધું કે ભગવાનના ભક્તનો કોઈ મન કર્મ વચને કંઈ ભૂલથી પણ દ્રોહ થયો હોય તો ભગવાનની માફી માગીને મેં એક દંડવત અધિક કર્યો. હવે ભગવાન છે ભગવાનને તો કંઈ જરૂર નથી પણ તેમ છતાંય ભગવાન મને તમને ઉપદેશ આપે છે કે કોઈ ભગવાનનો ભગત હોય આપણને ખબર નથી કે કોની કઈ સ્થિતિ છે. કોઈકનું બોલવું કોઈનું ચાલવું કોઈનું ઊંઘવું જોઈને આપણને એમ લાગે આ તો આમ છે ને આ તો આમ છે પણ એની શું સ્થિતિ હોય ભગવાન એનામાં કેવા વસેલા હોય આપણને મને તમને ખ્યાલ ના હોય માટે આપણાથી કોઈ ભગવાનના ભક્તોનો રખે ભૂલથી દ્રોહ થયો હોય તો મહારાજની વિનંતી કરીને નિત્ય એક દંડવત કરીને માફી માગવાનું મહારાજે આજ્ઞા કરી. આશ્રિતોને આપણે પૂજા જે કરીએ છીએ એમાં આપણે 5 દંડવત કરતા હોય 6 દંડવત કરતા હોય 7 કરતા હોય પણ છેલ્લે વધારે દંડવત કરીને મહારાજને નિત્ય પ્રાર્થના કરવાની છે કે હે મહારાજ તમારા કોઈ ભક્તોનો મારાથી મન કર્મ વચને પણ દ્રોહ થયો હોય તો મને માફ કરજો. કારણ કે એ વાત છે આપણને નાની ઘણીવાર બોલવા બોલવામાં આપણે કોઈ ભગતને અંતરથી દુખાઈ જતા હોય કંઈક આમ તેમ થઈ જતું હોય તો એ બહુ આપણા માટે બહુ મોટી નુકસાની કરતું હોય આપણે આધ્યાત્મિક માર્ગમાં આપણને એનો ખ્યાલ ના હોય. માટે પ્રેમાનંદ સ્વામી કે મહારાજ પ્રેમાનંદ સ્વામી જેવા પ્રેમાનંદ સ્વામી જેને ક્યારેય કોઈને એવો કહેવાનું ના આવે તો મહારાજની મૂર્તિમાં અખંડ રહેનારા તો એ મહારાજને કહે છે મહારાજ તમારા કોઈ ભક્તોનો મારાથી ક્યારેય દ્રોહ ના થાય. તમારા એકાંતિક ભક્તોનો મને નિત્ય સંગ આપજો એમનો દાસનો દાસ થઈને રહું એવી મહારાજ તમારી આગળ અરજી કરીને વિનંતી કરીને માગું છું. પ્રેમાનંદ સ્વામી માગે ત્યારે સ્વામી આપણને મને તમને જણાવે છે ભગવાનના ભગત એનું ભગવાન ક્યારે એનો દ્રોહ ભગવાન ચલાવી શકતા નથી. દેવશ્રી ભગત પછી સંઘ લઈને એકવાર ગઢપુર જે ભક્તો જતા હતા એની સાથે ભગતે ગઢપુર ગયા. ગઢપુર ગયા ત્યાં 5 દિવસ રોકાયા સંઘના ભક્તો સાથે અને મહારાજના દર્શન કરીને દેવશ્રી ભગત તો આનંદ થઈ ગયો. ઓહો મહારાજે મને ધન્ય કર્યો મને આ સત્સંગ મળ્યો સંતોએ મને કૃતાર્થ કરી દીધો કે મને આ ભગવાન ઓળખાયા આ સત્સંગ મને મળ્યો. જે સત્સંગ ભવબ્રહ્માદિક દેવોને પણ દુર્લભ છે એને પણ જે પ્રાપ્તિ નથી એ પ્રાપ્તિ આ મહારાજના આ સંતોના કૃપાથી મને થઈ. એ વારંવાર સંતો પાસે બેસીને સમાગમ કરે છે 5 દિવસ ગઢપુરમાં રોકાયા ત્યાં સુધી નિત્ય મહારાજના દર્શન સમાગમનો લાભ લીધો અને ભગવાન તો અંતર્યામી છે ભગતને જાણતા હતા કે આ ભગત શું શું કરીને આવ્યા છે અને કેવી કેવી પરિસ્થિતિ થઈ કેવી પરીક્ષા થઈ આખા પરિવારમાં એકલાન પહેલાં ગુરુએ કેટલા હેરાન કર્યા તો એ આ સત્સંગ છોડ્યો નહીં. છેલ્લે બધો સંઘ મહારાજના દર્શન કરીને જ્યારે સંઘ સમયો પૂરો થયો અને ઘરે જવા નીકળ્યા છે
ત્યારે ભગત મહારાજ પાસે આવ્યા, મહારાજને નજીક બોલાવ્યા, દેવશ્રી ભગત અહીંયા આવો. ભારે પોતાનું નામ લઈને મહારાજ બોલાવે, આ ભગતને તો આનંદ આનંદ થઈ ગયો. મહારાજ પાસે જઈને પ્રણામ કર્યા, હા મહારાજ. મહારાજ કે ભગત હવે સુખિયા તો છો ને? મહારાજ એવું ના પૂછ્યું દુઃખ છે, ભગવાને શું પૂછ્યું? હવે આપણને આટલું દુઃખ હોય ને જઈએ ભગવાન પાસે ને મહારાજ આવું પૂછે તો અરે મહારાજ શું વાત કરો છો, દુઃખની એટલા બધા દુઃખ છે કે ના પૂછો વાત. પણ મહારાજે જ્યારે આવું પૂછ્યું ભગત સુખિયા તો છો ને, ત્યારે ભગત કીધું મહારાજ બાવાનું દુઃખ તો ટળ્યું આપની કૃપાથી, પણ પરિવારમાં 40 માણસો છે એમાંથી કોઈને સત્સંગ છે નહીં, અને ઘરમાં કોઈને સત્સંગ ના હોય ને એકને સત્સંગ હોય એને કેવી પરિસ્થિતિ હોય એ તો જેને માણ્યો હોય ને જેને એવો અનુભવ હોય એને જ ખબર પડે, બાકી આપણને ખબર ના હોય. અને જ્યાં બધા વિરોધમાં હોય, બધા એને છોડાવવા પ્રયત્ન કરતા હોય અને ત્યાં એને સત્સંગ રાખવાનો, એ તો બહુ જ અઘરી બાબત છે. આપણે મહારાજની કૃપાથી લોયાધામ પરિવારના તો બધા ભક્તો આપણે ભાગ્યશાળી છો કે આપણને મહારાજે એવા યોગમાં રાખ્યા છે, ઘરમાં એ બધા સત્સંગી અને આપણા ભક્તોનો સમુદાય સત્સંગી, આપણો સંબંધ બધો આ સત્સંગમાં, આપણા ફ્રેન્ડ કહો કે આપણા સંબંધીઓ કહો બધા ભગવાનના ભક્તો છે. અને એ જ મહારાજ જેમ વચનાવૃતમાં કે આ મારી નાત છે ને આ જ અમારા સાચા સગા છે, એમ આપણે એમ જ સમજવું કે આ દેહના સંબંધીઓ તો બધા દેહના વ્યવહારો પૂરતા છે, બાકી મારા જીવના સાચા સગા તો આ ભગવાનના ભક્તો છે. એવું જ્યારે જીવમાં સમજીશું ત્યારે આપણા જીવમાં આમ સત્સંગ કરવાનું આખું બળ અલૌકિક હશે, એની દિવ્યતા આખી અલૌકિક હશે. ભગતે જ્યારે આવું કીધું ને ત્યારે મહારાજ જાણતા હતા કે આ ભગત કેટલું સહન કરીને અમારો પક્ષ રાખે છે, સત્સંગ રાખે છે. ભગવાને ભગતને કીધું, દેવશ્રી ભગતને, કે ભગત હવે એ બધા પણ સત્સંગી થશે અને તમારી ભેળા ભગવાન રહેશે, તે બધી વાતે રક્ષા કરશે. આવું જ્યારે કીધું ત્યારે ભગતના અંતરમાં આનંદ થયો, મહારાજ બોલ્યા છે તો એ પણ થશે. અને મહારાજે કીધું ભગવાન તમારી ભેળા રહેશે અને બધી વાતે રક્ષા કરશે. આવું જ્યારે મહારાજે કીધું એટલે ભગત તો સંઘ સાથે મહારાજની રજા લઈને પોતાના ગામ પ્રત્યે સંઘ સાથે ચાલવાનું ચાલુ કર્યું. સંઘના તો બધા ભક્તો જ હતા, સત્સંગીઓ જ હતા, પણ હવે ભગત સંઘની સાથે જ્યારે ઘર તરફ નીકળ્યા છે ને ત્યારે થયું શું, તે નજર સામે મહારાજની મૂર્તિ સાથે ને સાથે ખસતી જણાય, જ્યાંથી મહારાજના ગઢપુરથી દર્શન કર્યા નિમવૃક્ષની નીચે. મહારાજે કીધું સારું ભગત એ બધા પણ સત્સંગી થશે ને ભગવાન તમારી ભેળા રહેશે. એટલે ભગત જેવા દર્શન કરી નીકળ્યા ત્યાં તો આખેળ સામે સામે મહારાજ જાય છે. જેમ મને એમ થયું કાં તો મને એમ લાગતું હશે કે આમ થોડી વાર ભગવાનના દર્શન બહુ ભાવથી કર્યા એટલે એ ઘણી વાર આમ સામે સાંભળી આવે ને એટલે એવું લાગતું હશે. દરબારગઢથી બહાર નીકળ્યા, રસ્તે પોતાના ગામ તરફ વળ્યા, ઘેલા નદી પાર કરી ઘેલા નદીના કાંઠેથી આગળ નીકળ્યા, પણ જ્યાં જાય તો મહારાજ આગળ. ભગતને થયું ઓહો આ તો મહારાજે મારા ઉપર કેવી મોટી મહેર કરી, જે મેં કલ્પનામાં પણ ક્યારે વિચાર્યું નહોતું એવી મહારાજે મારા ઉપર કૃપા કરી. હવે તો જ્યાં જ્યાં ભગત હાલે એટલે આગળ મહારાજ, જ્યાં જાય ત્યાં ભગવતની આગળ મહારાજ. ભગતના અંતરમાં તો આનંદ આનંદ થઈ ગયો કે ઓહો મને તો મહારાજે ન્યાલ કર્યો. હવે સંઘના ભક્તો જોડે હોય એટલે બધાની તો હરખી સ્થિતિ હોય નહીં, બધા વાતો ચીતો કરતા હોય, એનું કોલાહલ કરતા હોય, એટલે ભગતને થયું આમાં બરાબર મહારાજનું સુખ આવશે નહીં. એટલે ભગત તો સંઘથી થોડા આગળ થઈ ગયા, થોડા ઉતાવળા ચાલીને આગળ નીકળી ગયા અને સંઘ થોડો પાછળ. એટલે કેટલાકને થયું કે આ દેવશ્રીને ઘરે સત્સંગ નથી એટલે મૂંઝાતા હશે કે ત્યાં જઈને બધા હજી શું કરશે, ધક્ષે ખીજાશે નહીં, જેને શું કરશે એટલે બિચારા બીતા હશે ને જલ્દી એમ આગળ પહોંચવું હશે એટલે મૂંઝવણમાં હશે એમ વિચારી બધા ભક્તોને દયા આવી કે આપણે ભગતની આગળ જઈએ અને થોડી સહાનુભૂતિ આપીએ કે ભગત ચિંતા કરશો નહીં, અમે બધા તમારા ઘરનાને સમજાવીશું, ભગવાન સારું કરશે, એમ કરીને બધા આગળ આવ્યા બે ચાર ભક્તો. અને આગળ આવીને ભગતને કહેવા લાગ્યા ભગત મૂંઝાશો નહીં, સંઘમાં સાથે રહો ને આનંદમાં રહો, જ્યાં છે જે થવાનું હશે થશે, પણ અહીંયા ભેગા છીએ ત્યાં સુધી તો ભેગા ભેગા આનંદમાં રહો. ત્યારે દેવશ્રી ભગત કહે ભાઈ મારે કોઈ મૂંઝવણ નથી, મારે તો અંતરમાં લીલા લહેર છે, મારા ઉપર તો મારા મહારાજે કેવી મોટી મહેર કરી કે હું દર્શન કરીને નીકળ્યો ત્યારે રાજીપાનો ઓઘ મહારાજે મારા ઉપર વાળ્યો, અને જે પ્રાપ્તિ જે ભગવાનના દર્શન મોટા મોટા યોગીઓને અષ્ટાંગ યોગ સાધીને સાધનાઓ કરીને જે નથી થતા એ મહારાજ તો મને સહેજે દેખાય છે.
દેવસી ભગત તો નાચતા જાય ને કીર્તન ગાતા જાય ને બોલતા જાય છે. હે મૂર્તિ મારે મન માની મોહન તારે, મૂર્તિ મારે મન માની, મૂર્તિ મારે મન માની મોહન તારે, મૂર્તિ મારે મન માની. હો રાખો નેણામાં છાની છાની મોહન તારે, મૂર્તિ મારે મન માની. રાખો નેણામાં છાની મોહન તારે, મૂર્તિ મારે મન માની. હો છાની રાખો કોઈને યાદ કરી બધા ભક્તો તાળી વગાડી. મૂર્તિ મારે માન માની. હે મુખ મંદ હાસય ધર બિંબ રાતા રે, મુખ મંદ મંદ હાસય ધર બિંબ રાતા રે. હો રેખાયો ઠે છે નાની નાની મોહન તારી, મૂર્તિ મારે માન માની. દિવાની મોહન તારી, મૂર્તિ મારે માન માની. રાત દિવસ હું દિવાની મોહન તારી, મૂર્તિ મારે માન માની. રાખો નેણામાં છાની છાની મોહન તારી, મૂર્તિ મારે માન માની. રાખો ભક્તો, દેવસી ભગત સંઘના સાથે ચાલે છે. સંઘના ભક્તોએ કીધું, ભગત સાથે ચાલો, મૂંઝાશો નહીં, બધા સંઘની સાથે આનંદમાં રહો. ત્યારે દેવસી ભગત કે, ભગત હું મૂંઝાતો નથી, મહારાજે તો મારા ઉપર એવી કૃપા કરી કે મહારાજની મૂર્તિ મારી આંખોની સામે દેખાય છે. જ્યાં નજર કરું ત્યાં મહારાજ દેખાય છે. મહારાજની મનોહર મંદ મંદ હાસ્ય કરતી મૂર્તિ બસ મારા અંતરમાં, જાણે કે હું યુગોના યુગોથી મહારાજનો દિવ્ય સુખ ભોગવતો હોય એવી મને અનુભૂતિ થાય છે. અને વાલા ભક્તો, એક વાત પણ એ સત્ય છે કે આપણને જ્યાં સુધી જગતના બંધનો બાંધે છે, જગતના વિષયો લોપે છે, પણ જે દિવસે આપણે મહારાજના સુખના ભોગતા થઈ જશું, મહારાજની મૂર્તિના સુખના ભોગતા થઈ જશું, ત્યાર પછી આપણને એમ લાગશે કે જાણે આ બધું હતું જ નહીં. અનંત યુગોથી હું મહારાજના સુખને ભોગવું છું, મહારાજના સાનિધ્યમાં છું, મહારાજ મને કેવું દિવ્ય અલૌકિક સુખ આપે છે. જાણે આપણો મનુષ્ય દેહ જ નથી, આપણે મુક્ત છીએ એવી અનુભૂતિ ભગવાન કરાવે છે પોતાના ભક્તને. પણ જ્યારે એવી સ્થિતિ થાય ત્યારે, એટલે મારે ને તમારે આપણે પણ આ ભક્તોના આખ્યાનથી એ કરવાનું છે કે એક દિવસ મહારાજને રાજી કરવાના છે. મહારાજને ભગવાનના મોટા સત્પુરુષ રાજી થશે ત્યારે
આપણી આપોઆપ એવી સ્થિતિ એક દિવસ મહારાજ કરશે. અને ભગવાનની મૂર્તિમાં એવું સુખ છે, મહારાજ વર્તાલના 16મા વચનાવૃતમાં કે 14 લોકના સુખમાં જે લોકમાં જે સુખ નથી એના કરતાં ભગવાનની આંખો બંધ કરીને ભગવાનની એક ક્ષણ માત્ર પણ જો ભગવાનની મૂર્તિનું ચિંતવન કરે તો એની સામે 14 લોકનું સુખ, એક નહીં આખી પૃથ્વીનું નહીં, અનંત બ્રહ્માંડ આખા 14 માળના બ્રહ્માંડ એમાં જેટલું બધાયનું, ત્રિલોકીનું રાજ કે સ્વર્ગ મૃત્યુને પાતાળે તો 3 જ લોક થયા, પણ ભગવાન કે 14 લોકમાં જે સુખ નથી, 14 લોકના રાજમાં જે સુખ નથી એ સુખ ભગવાનની મૂર્તિના એક ઘડી માત્રના ધ્યાનમાં છે. અંત્યના 27મામાં મહારાજ કે ભગવાનની મૂર્તિમાં એક સાથે 5 વિષયનું સુખ ભગવાન આપે છે. જગતના વિષય કેવા છે, તમે હારા મનગમતા શબ્દ સાંભળો તો શબ્દનું જ સુખ, આ એમાં ટેસ્ટ જીભનું સુખ ના આવે, ત્વચાને સ્પર્શનું સુખ ના આવે, આંખને રૂપનું સુખ ના આવે, પણ ભગવાનની મૂર્તિ એવી છે કે એમાં જે ભક્ત એકવાર લોભાય છે એમાં જેને સુખ મનાય છે તો ભગવાન પછી આપોઆપ એક સાથે અને 5 વિષયના સુખ એક સાથે અને અનુભવાય એવી અલૌકિક ભગવાનની મૂર્તિ છે. અને દેવસી ભગત એ સુખના ભોગતા થયા, હવે એને શું જોવાનું, એ તો આનંદમાં મસ્તાઈમાં કેફમાં નાચતા જાય છે અને આગળ આગળ ચાલતા જાય છે અને કૂદતા જાય છે, બધાને થાય આ હું ગાંડો થઈ ગયા શું કોઈને એવું લાગે જોનારને, પણ એ હકીકતમાં ભગવાનના સ્વરૂપમાં ગાંડા જ થયા હોય. પછી તો આવી રીતે ભગવાન ભગત આગળ ચાલે ને મહારાજ એની આગળ, અને ભગતને તો ભૂખ કે તરસ થાક કાંઈ લાગે જ નહીં, કારણ કે હવે તો મહારાજના સુખમાં મસ્ત થયા. આ મૂર્તિ છે તે આનંદથી માર્ગ કપાય છે, ભેગો ચાલું તો અલક મલકની વાત થાય ને મૂર્તિનું સુખ ચાલ્યું જાય, માટે ઉતાવળો હોવાથી નોખો ને આગળ હાલું છું. બધાને થયું કે ઓહો હમણાં તો આ સત્સંગી થઈને આટલું બધું સુખ લેતા થઈ ગયા, પણ કોણ કેટલા સમયથી સત્સંગ કરે છે એનું કોઈ નિર્ધાર નથી. કોઈ 5 વર્ષમાં હોય, ગુણાત્યાનંદ સ્વામી કે આંબો 5 વર્ષનો હોય તો એમાં કેરી પાકે અને ખીજડો 1000 વર્ષનો હોય તોય, 100 વર્ષનો હોય તો એમાં હાંગર્યો જ આવે, એમાં કંઈ કેરીના પાક ફળ આવે નહીં. એમ આપણે સત્સંગ કેટલા વર્ષથી કરીએ છીએ એનું મહત્વ નથી, પણ આપણે કેવા ભાવથી સત્સંગ કરીએ છીએ, આપણને ભગવાનને મોટાને રાજી કરવાની કેવી તત્પરતા છે એના ઉપર આપણને સત્સંગનું સુખ આવે છે. આ દેવસી ભગતનો ટૂંકા ગાળાનો સત્સંગ છે, પણ જે સાધના આખી જિંદગી સત્સંગ કરીને જે સિદ્ધ કરવાનું છે એને ટૂંકા ગાળામાં પ્રાપ્ત થઈ ગયું, કારણ કે એની સાધના એની મુમુક્ષુતા એટલી ઉત્કૃષ્ટ હતી, એની શ્રદ્ધા એટલી ઉત્કૃષ્ટ હતી કે ભગવાનને એના ઉપર રાજી થઈ જવું પડ્યું. અને વાલા ભક્તો, આ મારીને તમારી કસોટી સાનુકૂળતામાં તો થતી જ નથી, મારું મને બધું ગમતું એ પ્રમાણે બધું સાનુકૂળતા, ખાવાનું રહેવાનું બધું માન મોટાઈ બધું મળે તો મને કોઈ તકલીફ નથી, તમને બધું વ્યવહાર ધંધા બિઝનેસ છોકરા બધા આ બધું ખરખું હોય તો તમને કંઈ એ નથી, પણ જ્યારે આપણી વિપરીત પરિસ્થિતિ થાય, આપણું ધાર્યું કંઈ ના થાય ને બધું વિપરીત થાય તોય આપણને મહારાજનો નિશ્ચય કેફ એ ઓછો ના થાય, અને એમ થાય કે જે કરતા હશે મારા મહારાજ મારું હિત જ કરતા હશે. એમાંય આપણે સુખમાં શાંતિમાં આનંદમાં રહીએ ત્યારે ભગવાન એવા ભક્તને જોઈને વશ થઈ જાય. મહારાજ કે ભક્તના અંતરમાં રહીને અમે જોયા કરીએ, મહારાજ એક એના અંતરમાં જેને જેમ પેલો નટ હોય એ પડદાની પાછળ ડાયરેક્ટર જોયા કરે, એમ ભગવાન પણ પોતાના ભક્તના અંતરમાં રહીને જોયા કરે ને ઉપર પછી કસોટી લે કે કસોટી કરું ત્યારે એના અંતરમાં મારા પ્રત્યે કેવા ઘાટ થાય છે. અને એવી પરિસ્થિતિમાં આપણને ભગવાનનો કેફ ને નિશ્ચય અડીખમ રહે, કોઈ પણ રીતનામાં લગાર એમ ના થાય કે ભગવાન આમ કેમ કરતા હશે, આટલું કરું છો તોય કે આમ કેમ, એવું ક્યારેય થાય જ નહીં. અને એમ થાય કે મહારાજ મારું હિત જ કરે છે, જે કરે છે હિત કરે છે. માત પિતા ક્યારે બાળકનું અહિત કરતા જ નથી, એમ ભગવાન છે મોટા સદગુરુ છે, મારા જીવના ભગવાન છે, પિતા છે, સદગુરુ છે, જીવની માં છે, એ જે કરતા હશે એમાં મારું હિત હશે. આપણને લાગતું અહિત આપણને દેખાય છે એવું, પણ વાસ્તવિકતામાં એમાં છે હિત, એમ આપણે માનવું પડે. એવું જ્યારે આપણા અંતરમાં મનાય ને ત્યારે ભગવાનને મોટા આપણી ઉપર આપોઆપ રાજી થઈ જાય. એવા ભગતની પછી ભગવાન આગળ કોઈ ફરિયાદ ના હોય, એ કદાચ વિનંતી કરે પોતાને કંઈક મા બાપ જાણીને ભગવાન આગળ, પણ એમ નહીં કે આમ કેમ નથી કરતા, તમે આમ કેમ, તમે ભગવાન છો ને આમ કેમ કરો છો, એવું ક્યારેય ભગવાન સામે ફરિયાદ નહીં, એ ખાલી વિનંતી કરે ભગવાન. દેવસી ભગતની આવી સ્થિતિ જે મોટા મહામુનિઓ આપણે જે ગાયું ને, મહારે મુનિના ધ્યાનમાં ના આવે તેરે સાંભળ્યો મુજને બોલાવે, આજ સખી આનંદની હલીમાં આપણે ગાઈએ છીએ ને, મોટા મોટા ધ્યાનીઓના ધ્યાનમાં ના આવે એ ભગવાન આમને હસીને સામે બોલાવે, જ્યાં જ્યાં નજર નાખે ત્યાં સામે દેખાય. દેવસી ભગત તો ધન્ય થઈ ગયા,
વચ્ચે દામનગર ગામ આવ્યું ત્યાં રાત્રે સંઘે રોકાણ કર્યું, પણ દેવશ્રી ભગત તો સૌથી જુદા એક અલગ ફળિયામાં આખી રાત પથારીમાં બેઠા બેઠા પલાઠી વાળીને માળા ફેરવીને મહારાજની મૂર્તિના જ દર્શન કરે છે. હવે જ્યારે મહારાજની મૂર્તિના સુખમાં જતા રહે ત્યારે એને પછી થાક કે કંઈ જ ના રહે. હવે આપણે જોઈએ હરિચામુ સાગરની કથા સાંભળીએ તો મોટા ભાગે એમાં કોઈ દિવસ એવું લખેલું જ નથી આવ્યું કે સંતો નિદ્રા કરવા ગયા. લગભગ સંતો બધા યોગ નિદ્રામાં અથવા તો ધ્યાનમાં ગયા અને સવારે પાછા ઉઠીને ભગવાનના પ્રભાતે પૂર્જામાં લાગી ગયા. આપણને લાગે આખો દિવસ ઉત્સવ સમય રાત્રે સુધી મોડે સુધી ભગવાન જોડે તોય, પણ એ મહારાજની મૂર્તિના સુખમાં ડૂબેલા હોય અને ભૂખ તરસ થાક એ બધું એનાથી પર થઈ જાય. પણ આપણે એવું પછી ભગવાનના મોટા સત્પુરુષો એમાં હોય પણ આપણે એવું ના વિચારીએ કે એમ જ કરે. આપણે તો ભાવના એ હોય કે એને આરામ થાય, પણ એ એવી રીતે મસ્ત હોય. અને એવા આપણને કેટલાય પ્રત્યક્ષ પ્રસંગો જાણવા જોવા મળે છે કે રાતની રાત જાગેલા હોય તો એ બીજે દિવસે પારાયણ હોય તો એને આમ આખી પારાયણો કરતા હોય, એવા તો કેટલાય પ્રસંગો આપણી નજરે જોયા હોય. લોયામાં જ્યારે ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠા હતી, મોટા સત્પુરુષો તો રાતોરાત એવું જોઈએ, આપણને તો ક્યારેક એકાદું આપણને જોતા હોય, પણ એવા તો કેટલાય પ્રસંગો હોય બરાબર. લોયાધામમાં જ્યારે ઇન્ડિયામાં 2014માં ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠા ઉત્સવ હતો, મહારાજની રાત્રે તો છેલ્લે દિવસે પ્રતિષ્ઠા હોય ને આગલી રાતે બધી મૂર્તિનું સ્થાપન ને બધું થાય ને ફિટ બધું ક્યાં કેમ કરવા બેસાડવા બધું, તો ગુરુજી રાત્રે સવારે 4 વાગ્યા સુધી ઉપર ને ઉપર ઊભા રહીને મૂર્તિનું બધું કેમ આ તે બધું કરાવવાનું ઉપર ઉધ સવારે તરત પહેલાં તરત જેવું પૂરું થયું તરત નાહી ધોઈને પૂજા કરીને પાછા અભિષેક કરવા આ તે બધું કરીને પૂરું થાય એટલે પાછા તરત પારાયણ હોય એટલે મોટી કથા કરવાની હોય ત્યાં પહોંચી જવાનું એ પૂરું થાય એટલે અન્નકોટ પાછા બધા ભક્તો મળે રાત હોય. કેટલા દિવસોના દિવસો જતા રહે તો આપણને એમ લાગે કે મોટા પુરુષો ઊંઘે છે ક્યારે અને આરામ ક્યારે થાય છે, આપણને 2 કલાક ઓછી ઊંઘ થઈ હોય તો સવારે દેખાઈ જાય બરાબર. પણ જે મૂર્તિના સુખમાં મસ્ત થાય છે ભગવાનના સુખમાં એ પોતાના દેહની ક્રિયાઓથી પર થઈ જાય. ભગત આખી રાત પલાઠી વાળીને ભગવાનની મૂર્તિના દર્શન કરતાં કરતાં માળા ફેરવવા લાગ્યા. આપણે કદાચ આખી રાત ના થાય પણ આપણે ક્યારેક તો પથારીમાં બેસીએ ત્યારે એટલું નક્કી કરીએ કે મહારાજને 5 મિનિટ વ્યવસ્થિત પોઢાડીએ, ભગવાનનું સ્મરણ કરીએ, મોટા મુક્તોનું સંતોનું સ્મરણ કરીએ પછી પોઢીએ, તોય આપણને રાત્રે ભગવાનના સ્વપ્ન આવે એટલું કરીએ તોય ઘણું જ. હું તમે આપણે બધાએ પણ કહેવાનો મતલબ કે આપણને થોડુંક સવારે ઉઠીને રાત્રે સૂતા પહેલાં થોડું ભજન કરવાનું આપણે પણ આ ભગતમાંથી થોડું શીખવું જોઈએ. પીઠવા જાળમાં જેવા પછી સંઘ બીજે દિવસે ઘરે પહોંચ્યો પણ પોતાને ઘરે જે આંગણાની અંદર ભગત પગ મૂકે ત્યાં તો એણે કંઈક આશ્ચર્ય અનુભવ્યું. ભગત ભગવાન પોતાના ભક્તની રક્ષામાં પળે પળે હાજર હોય. પહેલાં એમ લાગે કે આટલું બધું દુઃખ પડ્યું તોય પણ ભગત એ ભગવાન કંઈક એનું હિત જ જોતા છે. પણ એમાંય ભગતે જ્યારે એક કસોટીમાં પાર થયા અને ભગવાનના દર્શન કરીને ગયા, મહારાજની મૂર્તિ તો સિદ્ધ થઈ ગઈ. હવે કદાચ આખા જગતના દુઃખ આવે તો એને શું, જે પામવાનું હતું એ તો એને મળી ગયું, પણ તેમ છતાંય ભગવાન એણે કેવી એની રક્ષા કરી. ભગવાન ભગત જ્યાં ગામમાં આવ્યા પોતાના ઘર બાજુ આવ્યા અને ઘરમાં આવીને પગ મૂક્યો ત્યાં તેણે શું અનુભવ્યું કે શ્રીહરી પોતાની પહેલાં ઘરે પહોંચી ગયા છે અને એમની માએ આજે આજ સુધી ક્યારેય મીઠો આવકાર કે હેતાળ વાણી ન ઉચ્ચારી હોય એવા હેતથી ને એવા ભાવથી એણે પોતાના દીકરાને આગતા સ્વાગતા કરીને ભાવથી તેડાયો અને એના દુખણા લઈને માથે એ લીધા ને પાણી પાયું ને મીઠા શબ્દે બોલાવીને બેહાડ્યો. દેવશ્રી તો આશ્ચર્યમાં પડી ગયો કે આ બધું શું જોઉં છું, આ સાચું છે કે ખોટું છે. રસોડામાં જે કંઈ પછી તો દોડ્યાને સામા આવીને વારણા લીધા ને ઘરમાં સૌને સત્સંગ થયો, કારણ કે ભગવાને કંઈ એવી પ્રેરણા કરીને અંદર આવીને આ બધાના અંતરમાં એવી પ્રેરણા કરી કે ઓહો આણે કોઈ ખોટું તો કામ કર્યું નહોતું, આ તો ભગવાનનું ભજન કરતો હતો, તોય આપણે એને આટલા હેરાન કર્યા. એણે કોઈ ખોટું કર્યું ને આપણે એને થોડો રોક્યો ટોક્યો હોય તો બરાબર છે, પણ એ ભગવાનનું ભજન કરતો હતો, ભગવાનની ભક્તિ કરતો હતો, તોય આપણે એને આટલા દુઃખ આપ્યા. એના અંતરમાં જ ભગવાને પ્રવેશ કર્યો અને બધાને ખૂબ પસ્તાવો થયો, દુઃખ થયો, અને એનું વર્તન આ તે જોઈને એને એમ થયું કે આપણે પણ એ સત્સંગ સ્વીકારવા, બાવાજી આ તો બાવાને આપણે ગુરુ માનતા હતા એ તો આપણને શું શીખવાડ્યું, આપણા ઘરમાં નહોતા ફેલ વ્યસન એ બધા પેઠા અને એમાં આપણા શરીરે બગડ્યા ને મને બગડ્યા ને બધું જીવને બગડ્યું, એમ જાણીને બધાના અંતરમાં ભગવાને પ્રવેશ કર્યો ને આખા ઘરમાં સત્સંગ થયો, બધાએ કુટુંબીઓએ સત્સંગ સ્વીકાર્યો. ઘરમાં જે રસોડામાં જૂના વાસણો હતા એ બધા કાઢીને નવા વાસણો લાવ્યા, ડુંગળી લસણ બધું છોડી દીધું અને બધાએ ભગવાનના પાકા ભક્તો થયા. દેવશ્રી ભગતને કંસાર રાંધીને જમાડ્યો,
કે ભાઈ હવે તો આપણે આખા પરિવારના બધા તારા લીધે સત્સંગમાં આવ્યા, માટે આજ તો બધાએ રસોઈ કરીને પાકી પાયા તમને જમાડવા છે. અને શ્રીહરિએ કેવો જાદુ કર્યો કે દેવશ્રી ભક્તના બીજા ત્રણ ભાઈઓ તેમજ આખા પરિવારોને પણ સત્સંગ થઈ ગયો. દેવશ્રી ભગતને થયું હાશ, અને હાશ ત્યારે જ થાય જો ઘરમાં બધાને સત્સંગ હોય તો. અને આપણે પણ મહારાજના ચરણોમાં, ગુરુજીના ચરણોમાં એવી જ પ્રાર્થના કરીએ કે લોયાધામમાં તમામ ભક્તોના ઘરમાં કોઈ પણ એકાદો હોય તે કોઈ આમ તેમ હોય તો બધાએ પાકા ભગવાનના ભક્ત થાય. કારણ કે એમાં જ એનું રૂડું છે ને આપણું રૂડું છે. બધાએ સરખા હોય એક રૂચિના તો ભગવાનનો સત્સંગ કરવાનું બળ આખું અલગ હોય. એક થોડા આઘા પાછા થાય, પાછા પડે તો બીજા એને રોકે ટોકે, એ પાછા ચડી જાય. એમ વાલા ભક્તો, દેવશ્રી ભગતનો આખો પરિવાર આંબાગામ પછી રહેવા ગયો. કોઈ કામ પ્રસંગે ને પછી એક પીઠવાજાળ છોડવું પડ્યું ને આંબાગામ જવાનું થયું. પણ દેવશ્રી ભગત તો હવે આમ મહારાજની મૂર્તિના સુખના ભોગતા થયા, અને એનો સત્સંગ એટલો દ્રઢ અને એવી નિષ્ઠા ને એવી ખુમારી, જે કોઈ જીવ એના યોગમાં આવે ને મહારાજની વાતો કરે, સત્સંગની વાતો કરે, સંતોના મહિમાની, ભક્તોના મહિમાની, આ સત્સંગ કેવો અલૌકિક છે, ભગવાન કેવા પ્રગટ છે. આજ વર્તમાન કાળે પણ કંઈ જીવોને અંતકાળે દર્શન આપીને તેડી જાય છે. નાના નાના બાળકો સમાધિમાં ભગવાન સ્વામિનારાયણને ત્યાં છે. આવી બધી વાતો સાંભળીને કંઈક જીવો ભગવાનના આશ્રિત એના યોગે કરીને થયા. અને જેના પોતાના જીવનમાં નિષ્ઠા પાકી હોય એનાથી જ બીજાને નિષ્ઠા આવે. આપણામાં જો નિષ્ઠા ના હોય તો આપણે કોઈને આપી ના શકીએ. પણ આપણામાં જો સત્સંગને મહારાજને મોટાની નિષ્ઠા પાકી ભરી હોય તો આપણી વાતે કરીને ચોક્કસ બે જીવમાં પણ ભગવાન આવે આવે ને આવે. ભલે આપણી વાણી કદાચ એટલી વાચાળ ના હોય, પણ આને આપણે વાત કરીએ ને તો એને એ વાત ઉતરી જાય કે ના આનું જીવન આવું છે. એની વાત ચોક્કસ અસર કરે કરે. જો આપણે આપણને એવો કેફ હોય મહારાજ વચનાવતમાં કે એવા ભગતના કોઈ દર્શન કરે તો એનું કલ્યાણ થઈ જાય. એ ભગતને એવો પાવર હોય કે મારું કોઈ દર્શન ભાવથી કરશે ને તો એનું કલ્યાણ થઈ જશે. પણ એવું ક્યારે થાય? આપણામાં એટલી જો નિષ્ઠાને એવો ભગવાન પ્રત્યેનો અહોભાવ હોય, સર્વોપરીપણાની ખુમારી હોય, મહારાજને મોટાની નિષ્ઠા હોય, તો આપણને પણ એવો પાવર હોય કે મહારાજ જો કોઈ મારા ભાવથી દર્શન કરે ને એનું ભગવાન કલ્યાણ. કારણ કે મહારાજે કીધું છે, કોઈ અમારા સત્સંગીના ગોળાનું પાણી પીશે એનું અમારે કલ્યાણ કરવું છે, તો એમનામ તો નહીં હોય. એ સાચી જ હશે ને મહારાજની વાત. દેવશ્રી ભગત ખુમારીથી નિષ્ઠાથી કેટલાયને સત્સંગ કરાવવા લાગ્યા. એક કુટુંબી એના જ્ઞાતિમાં જ કરશન લુહાર, એને ભગવાનની વાતો કરીને સંસાર વ્યવહાર, સંસાર ગૌણ કરાવીને એને ભગવાનના સાધુ થવા મોકલી દીધા. દેવશ્રી ભગતના સત્સંગે કરીને. અને વાલા ભક્તો, મારે ને તમારે આપણે તે જ્યારે આપણા જીવનમાં સત્સંગ પાકો થાય ને ત્યારે આપણી વાતો જગતની મટી જાય અને ભગવાનની વાતો થવા લાગે. આપણને જ્યાં સુધી જગત જ ની વાતો કરીએ, આપણે બે ભગવાનના ભક્તો ભેગા થઈને જો જગતની જ વાતો કરીએ અને વ્યવહારની જ વાતો કરીએ તો આપણે સમજવાનું કે હજી મારે સત્સંગ એટલો ગૌણ છે. જગતના લોકો મળે તો એને આપણે ભગવાનની વાત કરવાની છે, તો આપણે ભગવાનના ભક્તો ભેગા થયા ત્યારે તો ભગવાનની જ વાતો કરવી પડે. આપણે મંદિરમાં માનો કે સંતો ઉપર ગયા કે સત્સંગ પૂરો થયો, પછી આપણે કંઈક હોય તો બે મિનિટ કરી, પણ પછી તો આપણને સત્સંગની વાતો. એક ભગત આજ વીકમાં આવી કથા આવી, ત્યાં કથા સાંભળી, ત્યાં આમ હતું આવી બધી એક પરસ્પર આખું વીકનું તમે સત્સંગ કરીને આવ્યા હોય તો પરસ્પર એનું શું કહેવાય, ચિંતન મનન બધા પરસ્પર આપલે કરો તો કેટલું થાય. પણ એવું અંગ આપણે બધાએ પાડવું. એવું નથી કે મને નથી આવડતું, હું શું બોલું. પણ એક તો વાત આપણે આખું વીખાંભળ્યું, કંઈક ચરિત્ર કંઈક તો બોલી શકીએ ને, પણ એ જો કરીએ તો આનાથી આપણો જીવ બળને પામે. હું તમે બધા તો જ બળિયાથી, જેવી વાત કરીએ એવું થવાય, વાત હલકી કરીએ તો હલકા થવાય, જગતની વાત કરીએ તો જગત સંબંધી થવાય. ભગવાનને ભગવાનના મહારાજ ગુણાતીતાનંદ સ્વામી પહેલી જ વાતમાં કીધું કે ભગવાનને ભગવાનના ભક્તના મહિમાની વાતો નિરંતર કર્યા કરવી. લો, એવું નહીં કે કલાક કરી એટલે બસ કથા થઈ ગઈ પૂરું હવે બીજું. આ તો સ્વામીએ નિરંતર કરવાનું કીધું આપણને, એટલે આપણે બધા એને પણ ધીરે ધીરે એ કરવાનું છે. આપણા અંગ એવા થવા જોઈએ. ગુરુજી આપણા બધા પાસેથી એ ઈચ્છે છે કે આ બધા ભક્તો એકાંતિક થાય, અને એકાંતિક તો જ થવાય. એવી વાતો કરીએ સાંભળીએ તો કોઈ ભગતને એવું સારું અંગ હોય તો આપણે બીજા ભક્તોની પાસે બેસીને કે એક ભગત ચાલો તમે કંઈક વાત કરો, કોઈકની વાણી એવી હોય કે બોલી શકે એમ હોય, એનું જીવનય એવું હોય, તો આપણે સામેથી કરીએ ભગત કંઈક કહો. એક ભગત બેઠા હોય તો પાંચ ભક્તો બેસીને એ ભગત કંઈક વાત કરે સાંભળે, એવું હોવું જોઈએ. તો એનાથી મારું તમારું આપણા બધાનું જીવન. ઘણીવાર આપણે અહીંયા બેઠા હોય ઉપર, ઘણીવાર જો આપણું દર શનિવારે આપણી સભા પર લગભગ પૂજ્ય નિષ્કામ સ્વામી ઉપર બેઠા હોય, સુરત સ્વામી બેઠા હોય,
તો બધા ભક્તો ઘણા ખરા છે. આપણને ખ્યાલ આવી જાય કે આમાં સંતોના સમાગમના ખપવાળા કેટલા છે અને એમનામાં આવનારા કેટલા છે. જો અહીંયા જેવું પૂરું થાય એટલે અમુક ભક્તોનો નિયમ જ, જેવી સભાપત એટલે સીધા ઉપર સંતો પાસે આવીને જમાડીને જલ્દી જલ્દી પછી ઉપર બેસી જાય સંતો પાસે. અને સ્વામી તે જેના કોઈ કોઈ સ્વામીની વાત લઈને આવ્યું હોય, કોઈ બીજું લઈને આવ્યું હોય, પ્રશ્ન પૂછે, તો એના ઉપર સંતોનો રાજીપો થાય કે આ ભગત સત્સંગ જીવથી કરે છે, અંતરથી કરે છે, ઉપર છલ્લો નથી. અને ઉપર છલ્લો સત્સંગ આપણને જીવમાં નહીં અસર કરે, પણ જીવથી આપણે સાચા ભાવથી કરવાની તમન્ના રાખીશું તો એ જીવમાં અસર કરશે. દેવશ્રી ભગતના પત્ની, એમના પુત્ર પરિવાર પણ બધા જ એવા સત્સંગ પરાયણ થયા. શ્રીહરિ આજુબાજુના ગામડામાં કોઈ ભક્તને અંતકાળે લઈ જવાના હોય તો પેલા ભગતને કહી જાય, દેવશ્રી ભગતને, કે ભગત આજે અમે બે દિવસ પછી આ ગામમાં ભગતને લેવા આવવાના છીએ. દેવશ્રી ભગત એવા સ્થિતિવાળા, કોઈને પણ આજુબાજુના ગામમાં ભગવાન લેવા આવવાના હોય તો બે ચાર દિવસ પહેલાં, અઠવાડિયા પહેલાં ભગતને કહી જાય કે અમે આવતીકાલે કે અઠવાડિયા પછી આ ભગતને અમે ધામમાં તેડી જઈશું. દેવશ્રી ભગત લુહારી કામ કરતા પણ સાથે સાથે એને ખેતીવાડી પણ હતી, એટલે ખેતીવાડીનું કામ કરતા એક વખત પોતાનો દીકરો કલ્યાણ, પછી તો મોટી ઉંમર થઈ દીકરા થયા, દીકરાને ત્યાં દીકરા થયા, પણ ભગત તો ભગત હતા, અલમસ્ત હતા. ખેતીવાડીનું કામ કરતા પોતે ખેતીના કામ માટે ખેતરે ગયા, પોતાનો દીકરો કલ્યાણ બીમાર વધારે એટલે એ ઘરે હતો, અને ભગત દાડિયાઓને લઈને કપાસ વીણવાનું નીંદવાનું કામ હતું એટલે ત્યાં ગયા. પણ આ બાજુ પોતાનો દીકરો, એકનો એક દીકરો કલ્યાણ, એનું આયુષ્ય પૂરું થયું એટલે શ્રીહરિ મહારાજ મુક્તોને લઈને ભગતને બીજા બધાને કહેવા આવતા, લેવા આવતા આજુબાજુના ગામમાં કે બીજા ભક્તોને, તો આ ભગતને કહેવા આવતા કે ભગત અમે આમને લઈ જઈએ છીએ, પણ એમના દીકરાને લેવા આવવાનું હતું તો ભગવાન કેવા આવ્યા, સીધા જ ઉપાડ્યા. એટલે ભગવાન ક્યારે કેવી પરીક્ષા કરે કંઈ નક્કી, આપણે ગમે એટલી સ્થિતિ થઈ હોય પણ ક્યારે આપણે એવું તો ના જ માનવું કે હું મહારાજ મને જ પૂછીને કરે. જો એને એમ થઈ જાય કે મને પૂછીને કરે તો ભગવાન બીજી વખત કહેવાય ના આવે. મહારાજ ભગવાન એવું કે પોતાની ભક્તિએ કરીને ભગવાન પોતાને વશ વર્તતા હોય તો એનું આપણે અભિમાન કરવું નહીં કે ભગવાન મને વશ છે, તો એ ભગવાન જતા રહે. વશ હોય જેમ વશ કોને કહેવાય કે જેમ કે એમ કરે તો એને વશ કહેવાય ને. પોતાની ભક્તિએ કરીને ભગવાન આપણને વશ વર્તતા હોય તો એ જો આપણને એનું લગારે માન આવે કે ઓહો આપણી ભક્તિ કેવી, આપણને ભગવાન વશ, તો એ ભગવાન જતા રહે, આવે નહીં. ભગવતની પરીક્ષા કરવા ભગતને બધાને આજુબાજુના ગામમાં કે બીજા કોઈને લઈ જવાનો હોય તો ભગતને પૂછી જાય, પણ એના દીકરાને લેવા આવ્યા તો ભગવાન પૂછવા આવ્યા, સીધા ઉપાડ્યા ભગતને. હ્યુમાન પછી ક્યાંથી આંક્યું, તો ભગત જ્યાં ખેતરે કામ કરતા હતા મજૂરો જોડે કરાવતા હતા ત્યાંથી ભગવાને હ્યુમાન ચલાવ્યું લઈને જતી વખતે, આવતા પહેલાં નહીં, જતી વખતે. દેવશ્રી ભગતે જોયું કે મહારાજ આવ્યા છે, મુક્તો આવ્યા છે, કોઈને ધામમાં લઈ જતા લાગે છે. મુક્તોને વંદન કર્યા અને કહ્યું, મહારાજ બહુ દયા કરી, પણ આ રેઢા, એણે ખ્યાલ આવી ગયો કે આ દેવશ્રી જ આમાં મહારાજ એને લઈ ગયા છે, મહારાજ એને લેવા આવ્યા છે. દેવશ્રી ભગત કે મહારાજ આપે તો બહુ મોટી દયા કરી, પણ આ રેઢા ઘરેથી ઉપાડ્યો, દયાળુ હું હોત તો તમારી આગતા સ્વાગતા કરે, તમને મુક્તોને જમાડે, એમનામ તમે લઈ ગયા. એટલે એનો એવો હેતુ નહોતો કે કેમ મને પૂછ્યા વગર લઈ ગયા, પણ મહારાજ હું ત્યાં હોત તો તમને આગતા સ્વાગતા કરે, તમારી મુક્તોની સેવા પૂજા કરે. દાળિયા દેવશી ભક્તોનું આમ એકલું રટણ સાંભળી કહેવા લાગ્યા કે આ બાભા એકલા શું બેઠા બકે છે એમ, કારણ કે એને મહારાજને વાતો થાય, બીજા બધાને તો દાળિયાઓને તો ખબર ન પડે કે આ શું વાતો કરે છે. એટલે એ બધા કહે કે આ શું બોલો છો ને, શું બકો છો. ત્યારે દેવશી ભગત કે મહારાજ કલાને ધામમાં તેડીને જાય છે, તે દર્શન દેવા માટે વિમાન અહીંયા ખેતરમાં ઉતાર્યું છે. પેલાને થયું કે આ તો ખાલી વાતો કરે છે, પણ અમને તો કોઈ દેખાતું નથી વિમાનને, શું અમને બધું દેખાય છે. અને હકીકતમાં એવું હોય ભગવાનના ભક્તો કે મોટા સત્પુરુષો જે સુખને અનુભવતા હોય, જે બોલતા હોય, અને સામાન્ય જીવો શું બોલે કે આ બધા ગપ્પા મારે છે ને લોકોને, એવું જ બોલે ને. બોલનારાને તો કોઈ આપણે રોકાતું નથી, અને તો જે બોલવું હોય બોલી શકે, પણ સામાન્ય જીવ ભગવાનને મોટાની રીતને, મોટાની અલૌકિકતાને, એની દિવ્યતાને આપણે સમજી શકતા હોતા નથી. જે જેની સ્થિતિએ પહોંચે એને ખબર પડે કે શું છે. હું તમે આપણે કેમ ભગવાનને મોટાને માપી શકીએ, એ તો કઈ મોટી સ્થિતિએ વર્તતા હોય. લોકો કે વિમાન કેવું ને વાત કેવી, આ ભાભાને બકવા ચાલુ થયો લાગે છે, અને હવે બકવા ઉપડ્યો છે આ મોટી ઉંમરે.
આવી રીતે બધા દાડિયા બીજા જે હતા આજુબાજુ કામ કરનારા બધા એવું બોલવા લાગ્યા. પણ ત્યાં જ આવી જ આ બધા વાતો કરે છે. થોડી વાર થઈ ત્યાં પહેલાં પોતાના દીકરાનો દીકરો નાનો એ ગામમાંથી ખેતરે દોડતો દોડતો આવ્યો અને છેટેથી જ બૂમ પાડી કરે, દાદા ઘરે હાલો, મારા બાપુએ દેહ મૂક્યો છે. ત્યારે આ બધા જે બોલતા તેને ખ્યાલ આવ્યો કે દાદા બોલતા તે તો અહીંયા જ હતા, એને ક્યાં ખબર હતી ત્યાં શું થયું. પણ એની વાત સાચી છે. એને મહારાજ એને પ્રગટ દેખાય છે ને, દર્શન આપે છે ને, એને અહીંયાથી લઈને અહીંયા મૂકીને લઈ ગયા. એ બોલતા હતા એ વાત સાચી છે. આપણે જે ધારતા હતા એ ખોટું છે. એટલે બધાએ નિંદામણ કામ અધૂરું મૂકીને બધા ઘેર આવ્યા. દેવશી ભક્તે દીકરો ધામમાં ગયો તે નિમિત્તે હરખની હેલી કરી. એકનો એક દીકરો, બાપ હોય ને દીકરો હોય જાય તો કેવું લાગે, એના નાના દીકરા હોય. પણ આને દુઃખ ના થયું, અંતરમાં આનંદ થયો. આનંદ થયો ને હરખ ઘેલા થઈને બધાને સાકર વેચી કરે, મારા કલાને તો મહારાજ ધામમાં તેડી ગયા છે. આ લોકના તુચ્છ સુખો અને આ લોકના દુઃખોથી એનો અંત આવ્યો અને ભગવાનના ધામમાં દિવ્ય મૂર્તિના સુખનો ભોગતા થયો, તો કેટલી મોટી વાત છે. એ તો અનંતને અપાર સુખનો અધિકારી થયો, માટે બધાને સાકર વેચે છે. લોકો કે આ ગાંડા થયા કે શું, દીકરો ધામમાં જઈને આવી રીતે હોય. પણ ભગતની તો રીત જગતથી જુદી હોય, અલૌકિક હોય. તો કીર્તન ગાતા જઈને 7 દિવસ સુધી ધૂન કીર્તન માંડ્યા ગામમાં ઘરે. કોઈ રોકકળ નહીં, કોઈ બીજી વાત નહીં, ભગવાનનું ભજન ને કીર્તન. અને ભગવાનના ભગતને ત્યાં તો એવું જ હોય, પોતાના કોઈ પરિવારના સભ્ય જાય તો એની પાછળ ભગવાનનું ભજન થાય, ધૂન થાય, માળા થાય, શાસ્ત્રોના કથા થાય. એ જ ભગવાનના ભગતની રીત છે. પછી સંતોને બોલાવ્યા ગઢડેથી અને નિત્ય નવી રસોઈ આપીને સંતોને પણ સેવા પૂજા કરીને રાજી કર્યા. આવી રીતે દેવશી ભગત એની અનેક કથાઓ, એના દ્વારા કંઈક જીવો ભગવાનના સત્સંગી થયા. આપણે બધાએ જાણીએ છીએ કે પેલા આંબા ગામના મેઘજીભાઈ સત્સંગી હતા, એને મહારાજ તેડવા આવ્યા. પણ પૂર્વે દેવશી ભગતને દર્શન દઈને કીધેલું કે 8 દિવસ પછી મેઘજીભાઈને તેડી જવા છે મહારાજે. એ આંબાજ ગામના મેઘજીભાઈ બીજા એ સત્સંગી હતા, એટલે એને મહારાજ તેડવા આવવાના હતા. પણ અઠવાડિયા પહેલાં ભગતને કહી દીધું કે અઠવાડિયા પછી મેઘજીભાઈને લઈ જવાના છે. દેવશી ભક્તે મેઘજીભાઈને આ વાતની જાણ કરી દીધી કે મહારાજ મને આવું કહી ગયા છે, એટલે અઠવાડિયા પછી મહારાજ ધામમાં તેડવા આવશે, માટે તૈયાર. હવે આપણને કોઈ આવું કહે તો આનંદ થાય કે દુઃખ થાય? પણ જે ભગવાનનો ભગત હોય એને તો આનંદ જ થવો જોઈએ, તો જ સાચી વાત કહેવાય. ઘણીવાર આપણે બોલીએ કે મહારાજ જલ્દી લઈ લે તો સારું, પણ જો મહારાજ કે હાલો થાવ રેડી તો, અરે મહારાજ હજી વાર છે, હજુ થોડુંક કામ બાકી છે, થોડી વાર છોકરા છે કે છોકરાના છોકરા છે, મોટા થાય પછી. પણ વાસ્તવિક ભગવાનનો ભક્ત એ સાચો કે મહારાજ જે દિવસે જ્યારે બોલાવે ત્યારે એની તૈયારી તત્પર હોય, એ જ ક્ષણે રેડી હોય. મહારાજ કંઈ કામ નથી, તમે આવ્યા બસ તમને પ્રાપ્ત કરવા, એ જ મારું આ જિંદગીનું કામ હતું. ગમે એટલા સગાવાલા છે, કોઈ સગાવાલા આપણી સાથે કાયમ તો કોઈ રહેવાના જ નથી, એક દિવસ તો છોડવાના જ છે. આપણે અત્યારે ભેગા રહીએ છીએ પણ એવી જ રીતે રહેવાનું કે આ બધા ભગવાન ગુરુજી કેમ ભગવાનના ભક્તો છે, પણ જે દિવસે મહારાજ આવે ત્યારે પછી એ બધામાં પછી મુક્ત ભાવ કે પછી બહુ અહોભાવ કે આમની સાથે રહેવું જ આ ભક્તો જ છે ને, અહીંયા ધામ જ છે ને, ત્યાર પછી એ વાત નહીં. ત્યારે તો મહારાજ આવ્યા એટલે બધું પૂરું થયું. ભગતને જ્યારે વાત કરી કે 8 દિવસ પછી મહારાજ તમને લેવા આવશે, ત્યારે મેઘજીભાઈ તો રાજી રાજી થઈ ગયા કે ઓહો શું વાત કરો છો, મહારાજ મને લેવા આવશે? તો રાહ જોઈને જ બેઠો છું. તો પછી ભગવાન ભજન પરાયણ થઈ ગયા અને મહારાજની રાહ જોવા લાગ્યા કે ક્યારે મહારાજ આવે, 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ, જલ્દી 8મો દિવસ આવે ને જલ્દી મહારાજ ભેગો ધામમાં જાઓ. આ જોત જોતામાં 8મો દિવસ આવ્યો, મહારાજ મુક્તોને લઈને ભગતને તેડવા પધાર્યા. માત પિતાને દર્શન દઈને કહ્યું મેઘજીને તેડવા આવ્યા છીએ. મહારાજે પહેલાં એના મેઘજીભાઈના માત પિતાને પૂછ્યું, હવે આ કેવું કે માત પિતા હોય ને દીકરાને લઈ જાય ભગવાન. અને ઘણીવાર આવું જ બને ભાઈ, ભગવાન તો ગમે તેમ કરે. આપણને એમ થાય કે ભગત ભગવાન છે તો ભાઈ પહેલાં અમને લઈ જાઓ ને છોકરાને રવા દે અને શું એમ. પણ ભગવાનને જ્યારે જે કરવું હોય એ ઘટે, ભગવાનને જે વાલું હોય. અને કોઈક જીવ અનેક જન્મોની સાધના કરતો કરતો જીવ આવ્યો હોય અને એને ભગવાનને પામવાનું થોડુંક જ બાકી હોય, એની સાધના થોડીક જ હોય ટૂંકી, એ ભગવાનને પૂરી કરાવીને એને હવે પોતાના ધામમાં લઈ જવાનો હોય તો એને મહારાજ જલ્દી લઈ જાય. ત્યારે ભગવાનના ભક્તની સમજણ એવી હોવી જોઈએ કે મહારાજ જે કરે છે એ સારું કરે છે અને મહારાજ એને તો અનંત સુખમાં લઈ જાય છે.
જ્યારે એના માત પિતાને દર્શન દઈને કીધું, એમાં પરીક્ષા કોની છે? માત પિતાની છે. જોવાવાળાને તો સુખ જ છે ભગવાન પાસે, એ તો રાજી હતા. એને એવું ના થયું કે માત પિતા છે ને હું એક જતો રહીશ, બીજાનું શું થશે, એનાય છોકરા હશે, એના માત પિતા હશે. એણે એવું ના કીધું ભગતને કે ભગત ફરી મહારાજ આવે તો થોડી પ્રાર્થના કરજો, હમણાં રાવા દે, અહીંયા રાખે થોડા દિવસ. એટલે મહારાજને એના માત પિતાને કીધું કે મેઘજીને તેડવા આવ્યા છીએ, ત્યારે કે મહારાજ સુખેથી તેડી જાઓ. એના માત પિતાએ કે એને કેવો સત્સંગ હશે? એણે કીધું ભગવાન મહારાજ સુખેથી તેડી જાઓ, અમને આ દેવશી ભક્તે એવું જ્ઞાન કરાવ્યું છે કે આ લોકનું સુખ તો ફીફા જેવું લાગે છે. પેલા માત પિતા એમના મેઘજીના માત પિતા કેવા લાગ્યા કે મહારાજ એને તમારા ધામમાં લઈ જતા હોય તો અમે શા માટે આડા આવીએ? ભગવાનના સુખે કોઈ સુખ્યો થતો એમાં આડા આવવું એ તો પાપરૂપ છે. મહારાજ સુખેથી તમે લઈ જાઓ, અને અમને તો આ દેવશી ભગતે એવો સત્સંગ કરાવ્યો છે અને એવું દ્રઢ જ્ઞાન કરાવ્યું છે કે આ જગતના સુખ બધા ફીફા જેવા લાગે છે. મહારાજ તમને ઈચ્છા આવે તો અમને લઈ જાઓ, અમે તૈયાર બેઠા છીએ. ત્યારે એની નિષ્ઠાને જોઈને મહારાજની આંખોમાં પણ આંસુ આવી જાય કે આ ભક્તો કેવો સત્સંગ એકથી એક ચડે એવા. પણ જ્યારે ભગવાનના ભક્ત એવા આપણે પાકા થઈએ ત્યારે મહારાજને પણ એના ઉપર ગદગદ એને જોઈને છાતી ખીલે. જેમ આપણો કોઈ આપણે આ બહુ દુઃખના દિવસો જોયા હોય અને માંડ માંડ એક હાંધીને તેર તૂટતા હોય ને માંડ પૂરું પડતું હોય ખાવાનું રહેવાનું, એમાં આપણા છોકરા હોય ને ભણીને ડૉક્ટર થાય ને વર્ષે $1.5 લાખ કમાતા હોય ને 2-5 લાખ કમાતા હોય તો આપણને એમ કેવો કેફ થાય ને, ગર્વ થાય ને કે વાહ દીકરામાં અમારું નામ રાખ્યું. એમ એમ વાલા ભક્તો ભગવાન આપણા સત્સંગ આપણા ઘરમાં કોઈ ભગવાનનું ભજન કરે, કોઈ સારા ભગત થાય તો આપણને રાજી થવું. ભગવાને તે આવા ભક્તને જોઈને ગદગદ ખીલે છે કે આ ભક્તોને શું નિષ્ઠા છે, શું સત્સંગ છે. આવી રીતે આંબા ગામના દેવશી ભગત એના યોગે અનેક ભક્તો ભગવાનના યોગમાં આવ્યા. અત્યારે ટાઈમ ઘણો થયો છે, આપણે આંબા ગામના દેવશી ભગતની કથાથી એટલું શીખીએ કે એમનામાં જેવો મહારાજને સત્સંગ ખુમારી નિષ્ઠા કેફ હતો એવું આપણા જીવનમાં આવે, આપણા મુખે કરીને આપણે પણ બીજા જીવો આપણા યોગમાં કોઈ આવે એને મહારાજની સત્સંગની નિષ્ઠાની કેફની વાતો કરીએ. જેનાથી વાતો કરવાથી શું થાય કે સામેના જીવને તો જેટલી અસર થઈ હોય એટલી થાય પણ આપણો જીવ પણ બળ્યો થાય. આપણે જ્યારે વાત કરીએ ત્યારે એવા ભાવથી નહીં કે હું આ બધાને સમજાવી દઉં, આપણે એવા ભાવથી કે મહારાજના ગુણો ગાઉં છું, મુક્તોના ગુણ ગાઉં છું, મારી જીભ પાવન થશે, મારો જીવ બળને પામશે. આમ જાણીને જો વાત કરીએ તો આપણા જીવને બળ મળે અને સામેના જીવને પણ બળ મળે. બસ મહારાજને મોટાના ચરણોમાં એટલી પ્રાર્થના કરીએ, 2 મિનિટ મહારાજની ધૂન કરી અને આપણે કથાને પૂર્ણ કરીશું. સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી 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 નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ. બોલો શ્રી ઘનશ્યામ મહારાજ.